હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે બધા મળી રહ્યા છીએ 37મી બેચ લેવલ 1 નો અભ્યાસક્રમ અને અધ્યાય 7માની ચર્ચાઓ કરવા માટે. આપણે અત્યાર સુધી 6 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચૂક્યા છીએ અને આજે આપણે 7મા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે આગળ વધી રહ્યા છીએ. તો શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રાર્થના કરીએ કે હવેના જે 7 થી લઈને 12 અધ્યાય છે એ પ્યોર ડિવોશનલ સર્વિસ ભક્તિ યોગની શરૂઆત થઈ રહી છે. તો આપણને ભગવદ્ ગીતાના એક એક શ્લોક અને ભગવદ્ ગીતાનો જે અલ્ટિમેટ સાર એ ભગવાન કૃષ્ણના ચરણોમાં ભક્તિ પ્રાપ્ત થવી, એમની અહેતુકી કૃપા પ્રાપ્ત થવી, એના માટે આપણે ભગવાન શ્રી રાધા ગોવિંદના ચરણોમાં પ્રાર્થના કરીએ અને ખૂબ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ સાથે શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રીગુરો શ્રીયુતાપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગરજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्ते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा. हरे कृष्ण प्रभु. हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम. किरण प्रभु, शोभा जी दंडवत प्रणाम. वेलकम अमरीश प्रभु, वेलकम गुरुनाथ फड़के जी, वेलकम प्रभु. खूब खूब हृदयपूर्वक નું સ્વાગત છે તમારું. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण निरुपमा जी, वेलकम. खूब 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 હૃદયપૂર્વક સ્વાગત છે તમારું બધાનું. અને આજે આપણે 7મા અધ્યાયની ચર્ચા કરવા માટે એકત્રિત થયા છીએ. આજે તો રવિવાર ને આજે થોડો માયાનો પ્રભાવ વધારે રહેવાનો, રેગ્યુલર દિવસ કરતા સન્ડે. રવિવારે તો મજા કરવાની હોય ભાઈ, મોડું ઉઠવાનું હોય, શાંતિથી 10-1 વાગે 11 વાગે ઉઠવાનું હોય, બહાર ફરવા જવાનું હોય. આજે આ બધું ક્લાસ ને એવું બધું ના હોય, આજે ભગવદ ગીતા ના હોય, આજે એન્જોય. માયાનો પ્રભાવ સૌથી વધારે સન્ડે દિવસે હોય છે. વેલકમ જલ્પાજી, નેહલજી, ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. કલ્પનાજી, શરૂઆત કરીએ આપણે 7મો અધ્યાય પરમેશ્વરનું જ્ઞાન. તો આપણે પહેલા દિવસે ચર્ચાઓ કરી એ પ્રમાણે 1 થી લઈને 18 અધ્યાયના 3 અલગ અલગ વિભાજન કરવામાં આવ્યા છે. કયા 3 વિભાજન છે બોલો? કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ. હા, કેટલા અને કયા કયા અધ્યાય કર્મયોગના, ભક્તિયોગના, કયા જ્ઞાનયોગના, કયા બોલો? 1 થી 6 કર્મયોગ, પછી 12 ભક્તિયોગ, 12 ભક્તિયોગ, 13 થી 18 જ્ઞાનયોગ. જ્ઞાન. હરી બોલ. ખૂબ સરસ, ખૂબ સરસ બધાનું. ખૂબ. હવે આપણે કર્મયોગના 1 થી 6 અધ્યાય સમજી લીધા છે અને આજે આપણે પ્રવેશ કરી રહ્યા છીએ
ભક્તિ યોગની અંદર 7 થી લઈને જે 12 શ્લોક છે એ પ્યોર ડિવોશનલ સર્વિસ, ભગવાનની ભક્તિ કઈ રીતના પ્રાપ્ત થાય, ભગવાન કોણ છે, ભગવાનની શક્તિઓ કઈ કઈ છે, ભગવાનનું વિરાટ સ્વરૂપ દર્શન, ભક્તિના કયા કયા પ્રકાર, ભગવાનનું સર્વવ્યાપી સ્વરૂપ વિભૂતિ યોગ, આ બધું આપણે આ 7 થી લઈને 12 અધ્યાયની અંદર ચર્ચાઓ કરવા જઈ રહ્યા છીએ. તેમાં સૌથી પહેલો અધ્યાય 7મો, પરમેશ્વરનું જ્ઞાન. તો જો આપણે 6થા અધ્યાયના અંતે 6.47 આ જે શ્લોકની આપણે ગઈકાલે ચર્ચા કરી, અને ભગવાને આપણને કહ્યું કે ભાઈ યોગીનામ અપી સર્વેષામ મદ્ગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયયુક્ત તમોમતો, કે ભાઈ કેટલાય પ્રકારના યોગીઓ છે, બરાબર ને? જ્ઞાન યોગી, કર્મયોગી, સકામ કર્મયોગી, નિષ્કામ કર્મયોગી, હઠ યોગી, અષ્ટાંગ યોગી, વેદાંતિઓ, વોટેવર, કેટલાય બધા પ્રકારના યોગીઓ છે. પણ ભગવાને કન્ક્લુઝન આપી દીધું. 6.47 ખૂબ જ મહત્વનો શ્લોક છે. બિલકુલ કન્ફ્યુઝન નહીં થવાનું. ભક્તિમાં આગળ વધીએ છીએ તો ક્યારેક આપણે એમ થાય ચાલો આ બધા વેદો વાંચે છે તો હું વેદો વાંચું કે ભક્તિમાં આગળ વધું, બરાબર? અમુક સંપ્રદાય આપણા સમાજમાં એવા પ્રવર્તી રહ્યા છે કે જે કર્મયોગને હાઇલાઇટ કરે છે. કર્મ હિ પૂજા વાળા છે અમુક, બરાબર? ભગવદ ગીતાને માને છે પણ કર્મ હિ પૂજા વાળા છે. તો ક્યારેક આપણે એને જોઈએ તો આપણને એમ થાય કે ચાલો હું કરવું છે બરાબર છે કે નહીં, ત્યારે 6.47 શ્લોક યાદ કરવાનો, બરાબર? કારણ કે એમાં બહુ નીટ એન્ડ ક્લીન છે એ શ્લોક, અને એકદમ સરળતાથી સમજાઈ જાય એવો કે યોગીનામ અપી સર્વેષામ, એટલે કે બધા પ્રકારના યોગીઓમાંથી, બરાબર, મદગતે અંતરાત્મના, મદ એટલે કે મને, પોતાના અંતરાત્મામાં મને રાખે છે, અંતઃકરણમાં મારું ચિંતન કરે છે, મદગતે અંતરાત્મના. પછી શબ્દ બહુ મહત્વનો, શ્રદ્ધાવાન, ખૂબ જ શ્રદ્ધાપૂર્વક, અને ભજતે એટલે શું? ભજ ધાતુ જે આવે એ સેવા, સંસ્કૃતમાં ભજ ધાતુ જ્યાંથી શબ્દ આવે એનો અર્થ થાય સેવા, બરાબર? ભજતે, હરે કૃષ્ણ પુષ્પાજી, વેલકમ. ભજતે એટલે સેવા કરવી, એટલે કે ભક્તિ કરવી. તો આમાં ક્યાં કન્ફ્યુઝન છે? શ્રદ્ધાવાન ભજતે યો મામ, મામ એટલે કૃષ્ણ, બરાબર ને? તો સમયયુક્ત મત, આ સૌથી શ્રેષ્ઠ અને ઉચ્ચ કોટીનો યોગી છે, ખરેખર આને જ યોગી કહેવાય. ભગવાન એવું કહેવા માંગે છે કે યોગીની કોઈ વ્યાખ્યા તમને પૂછે તો એ ભક્તિ યોગી છે, એ કર્મયોગી નહીં, અષ્ટાંગ યોગી નહીં, બરાબર? તો હવે ભગવાને 6થા અધ્યાયના અંતે એવું કીધું કે ભાઈ શ્રદ્ધાવાન ભજતે યો મામ, મારી ભક્તિ કરે, શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરે, અંતઃકરણમાં મારું ચિંતન કરે. તો ભગવાન કઈ રીતના તમારું અંતઃકરણમાં અમે ચિંતન કરીએ, તમારા પ્રત્યે અમારી શ્રદ્ધા કઈ રીતના દ્રઢ થશે, કઈક થોડુંક અમને ક્લુ આપો. એટલે ભગવાન 7મા અધ્યાયથી લઈને 12મા અધ્યાય સુધી ભગવાન પોતાના વિશે, પોતાની શક્તિઓ વિશે, પોતાનું સર્વવ્યાપક સ્વરૂપ, પોતાનું નારાયણ સ્વરૂપ, પોતાનું વિરાટ સ્વરૂપ, પોતાનું મૂળ સ્વરૂપ, અને ભક્તિના અલગ અલગ કેટલાય બધા તબક્કાઓ આપણને સમજાવે છે. કારણ કે ભગવાને કીધું ને, શ્રદ્ધાવાન ભજતે યો મામ, ભગવાન ભક્તિ કરવી છે, કઈ રીતના કરશું એ તો સમજાવો, કોની કરશું એ તો સમજાવો. એટલા માટે આ અધ્યાયની શરૂઆત આજે થઈ છે, બરાબર છે? તો જો તમે બધા, ખાસ તો લેવલ 1 ના પાર્ટિસિપન્ટ, તમે બધા મારી સાથે પહેલી વાર જોડાયેલા છો, અને કદાચ તમે લાઈફમાં પહેલી વખત ભગવદ ગીતાના ક્લાસમાં આવ્યા હશો, તો તમને એવું થાય કે ભાઈ મારી સાથે તમારા વિચારો મેચ થતા નથી, અમે તો અમારા ગુરુ મહારાજ પાસેથી કંઈક જુદું સમજીએ છીએ, પ્રભુજી તમે કંઈક અલગ સમજાવો છો. ઘણી વખત આવું લાગે આપણને. અમુક એવા મુદ્દાઓ સેન્સિટિવ છે, તો એની જયારે આપણે ચર્ચા કરતા હોય તો ઘણી વાર વિચાર મેચ ના થાય, બરાબર? પણ ભગવદ ગીતા ના દરેક શ્લોક છે મહામંત્ર જેવા છે. ખબર પડે કે ના પડે, ખબર પડે કે ના પડે. આ વરસાદ જેવું છે, બહાર વરસાદ પડતો હોય ને, બહાર નીકળીએ ખબર પડે કે ના ખબર પડે, ભીંજાઈ જ જાય, બરાબર? એમ તમને પણ સમજાય કે ના સમજાય, પણ જયારે વારંવાર ભગવદ ગીતા વાંચશો, વારંવાર ક્લાસમાં આવશો, તમારા ડાઉટ ક્લિયર થઈ જશે. જોકે આ જવાબ તો ભગવાને કાલે આપ્યો ને, અભ્યાસ ન તું કોંતેય, અભ્યાસ કરતું. જયારે આપણને એમ થાય ને કે ભગવાન મન કઈ રીતના લાગે, મન તમારામાં સ્થિર નથી થતું, ભક્તિમાં દ્રઢ નથી થવાતું મારાથી, હું માળા કરું છું મન નથી લાગતું, અથવા ભગવાન ભગવદ ગીતા કેટલી વાર મેં 1 વખત 2 વખત ક્લાસ જોઈન કર્યા પણ મને તો નથી ડાઉટ ક્લિયર થતા, હજી મને નથી સમજાતું ભગવાન કોણ છે. તો ભગવાન એનો જ જવાબ આપે છે ગઈકાલે કે અભ્યાસ છે, તું પ્રયત્ન કર, તું વારંવાર વાંચ ભગવદ ગીતા, તું વારંવાર મારા પરંપરામાં આવતા અધિકારી પુરુષ પાસેથી સાંભળવાની કોશિશ કર,
કારણ કે પરંપરા બહુ જરૂરી છે. આપણે ચોથા અધ્યાયમાં ભણી ગયા ને પરંપરા વિશે, બરાબર છે. તો ધીમે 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 જરૂરથી તમારા બધા પર પણ કૃષ્ણની કૃપા થશે, જે નવા પાર્ટિસિપન્ટ છે. કારણ કે આપણે કેવું અત્યાર સુધી દૂરથી ભગવદ ગીતા જોયું હોય, આપણા મંદિરમાં ભગવદ ગીતા પડી હોય ને આપણે પૂજા કરી આજ સુધી તો, અને આપણા બધાનું એજ્યુકેશન વેસ્ટર્ન કલ્ચરમાં થયું, અને આપણને અત્યાર સુધી એવું લાગે રામાયણ ને ભગવદ ગીતા આ બધું મિથ છે, હવામાં વાતો છે, આવું કઈ હોય નહીં. રામચંદ્રજી પુષ્પક વિમાન લઈને આવ્યા ઉડીને, અત્યાર સુધી વૈજ્ઞાનિકો આપણને એવું જ સમજાવ્યું ભાઈ એવું કઈ ના હોય. હા, પછી જેવું એ લોકોએ વિમાનની શોધ કરી પછી ખબર પડી કે ના ના ઉડી શકાય છે. આવું ઘણું બધું જ્ઞાન છે ભગવદ ગીતાની અંદર, વેદોની અંદર, કે જે આપણી બુદ્ધિની ક્ષમતાથી પરે છે. પણ જેમ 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 ભગવદ ગીતા વાંચો અને ભક્તનો ગુણ જયારે તમારામાં ડેવલપ થશે તો ભગવદ ગીતાનું જ્ઞાન તમારી સામે તમારા હૃદયમાં પ્રગટ થાય. કારણ કે ચતુશ્લોકી ગીતામાં ભગવાન એમ કે છે કે દદામી બુદ્ધિ યોગમ, બુદ્ધિ યોગ તો હું આપીશ. બરાબર. તો તમને બધાને નમ્ર વિનંતી છે કે તમે બધા મારી સાથે જોડાઈ રહો. જેમ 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 આપણે આગળ વધીશું એમ તમારા બધા ડાઉટ ક્લિયર થશે. પહેલા શ્લોકની અંદર આપણે એન્ટર કરતા પહેલા આ અધ્યાયને 5 વિભાગમાં વહેંચવામાં આવ્યો છે, અને એમાં પહેલા વિભાગમાં આપણે એન્ટર થઈએ તો અહીંયા અર્જુનનો પ્રશ્ન નથી, અહીંયા ડાયરેક્ટ ભગવાન બોલી રહ્યા છે. શ્રી ભગવાન ઉવાચ મય્યા સક્તમના પાર્થ યોગમ યુજ્ય મદાશ્રય અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તત્સૃણુ. તત્સૃણુ અર્જુન તું સાંભળ. હવે ભગવાન એમ કે છે અર્જુન સાંભળ. સાંભળવાનું બહુ મહત્વ છે. શ્રુણુ, આ શ્લોકની અંદર 2 શબ્દો બહુ મહત્વના લેવલ 1 માં આપણે જે સમજવાની કોશિશ કરીએ છીએ એ મુજબ. એક તો સંશય. ભગવાન અર્જુનને કહે છે કે પૃથાપુત્ર તું સાંભળ, તું કેવી રીતના મારી ભાવનાથી પૂર્ણ રહી મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો. હવે યોગાભ્યાસ એટલે શું ખબર પડી ગઈ ને? યોગાભ્યાસ એટલે ઓલું 1 2 3 વાળું, 1 2 3, અથવા ઓલું શ્વાસ બહાર કાઢીએ કે હિમાલયની ગુફામાં જઈને ઓમ કરીને બેસીએ. હવે ખ્યાલ આવી ગયો ને યોગ એટલે શું? બોલો, યોગ એટલે શું? ભક્તિ યોગ. કૃષ્ણ ભગવાનની ભક્તિ. ભગવાનની ભક્તિ, યોગ ભગવાન એટલે સાથે જોડાવું, દરેક કાર્ય યોગ એટલે ભગવાન માટે કરવું. હરી બોલ, ખૂબ સરસ. યોગ એટલે ભક્તિ, બરાબર. તો કઈ રીતના તું તારા મનને મારામાં અનુરક્ત રાખીશ? કારણ કે મેં તને કીધું તો ખરી 6થા અધ્યાયના અંતે કે ભાઈ બધા યોગીઓમાં શ્રેષ્ઠ યોગી છે ભક્તિ યોગી. અને ભક્તિ યોગી એટલે કે શ્રદ્ધાવાન ભજતે યો મામ મદ ગતે અંતરાત્મના. અચ્છા, મનને મારામાં કેમ અનુરક્ત રાખીશ? તને પ્રશ્ન થયો હશે ને અર્જુન અંતઃકરણમાં, પણ હું તો અંતર્યામી છું. હું અંતર્યામી છું. મને ખબર પડી ગઈ તારો શું પ્રશ્ન છે. હા, તને વિચાર આવે છે કે હું ભગવાન કઈ રીતના મદગતે અંતરાત્મના થશે, કઈ રીતના શ્રદ્ધાવાન ભજતે યો મામ થશે? ચાલો હું તને સમજાવું. બરાબર, સાંભળ. તત્સૃણુ, સાંભળ. અને કેવી રીતના? તો કે તું સાંભળીશ ને તું સંદેહ રહિત થઈ જઈશ, કોઈ પણ પ્રકારના ડાઉટ રહેશે નહીં. અસંશય. બરાબર. સંશય, સંશય એટલે શંકા. શંકા શેનો નાશ કરે? શંકા શ્રદ્ધાનો નાશ કરે. શંકા છે એ શેનો નાશ કરે? શ્રદ્ધાને ખતમ કરી દે આપણી. તમારા બધામાં શ્રદ્ધા છે, જે પાયો છે, અને એટલે તમે બધા લેવલ 1 માં આવ્યા. અને આજે રવિવાર જેવો દિવસ છે, રવિવારના સવારના 8:15 વાગ્યાનો સમય છે, કે જેમાં જો તમારી આજુબાજુમાં નજર કરો, મોટા ભાગના માણસો સૂતા છે, મોટા ભાગના માણસો ટીવીની મજા માણી રહ્યા છે, મોટા ભાગના માણસો નાસ્તો કરી રહ્યા છે, કેટલાય બધા માણસો ફરવા જવાના પ્લાનિંગમાં પડી ગયા છે કે આ સન્ડે શું કરીશું. અને તમે બધા આજે આપણે 45-46 જણા સવારમાં સન્ડેની મોર્નિંગમાં આપણે ભગવદ ગીતાની ચર્ચા કરી રહ્યા છીએ. આ કોઈ સામાન્ય પ્રસંગ નથી, સામાન્ય ઘટના નથી. કેટલાય બધા જન્મોનું પુણ્યકર્મ હોય. આજે ભગવાન પોતે કહેશે કે ક્યારે તમારી ભક્તિ દ્રઢ થાય, ક્યારે તમને ભગવદ ગીતામાં તમારી નિષ્ઠા દ્રઢ થાય, આજે આપણે એ પણ ચર્ચા કરવાના છીએ. આ અધ્યાય ખૂબ જ મહત્વનો છે. આમ તો ભગવદ ગીતાના એક એક શ્લોક એટલા મહત્વના છે, પણ આ અધ્યાયની અંદર ભક્તિ યોગ શરૂઆત થાય છે ને, તો ભગવાન ઘણું બધું ભરી ભરીને આપણને આમ જ્ઞાન આપવાના છે. શ્રદ્ધા ના હોય ને તો બધું શૂન્ય. શ્રદ્ધા પાયો છે ભાઈ. શ્રદ્ધા વગર કેમ ભગવદ ગીતામાં આગળ વધીશું? એટલે તમે બધા અહીંયા આવ્યા, તમે તમારો જે બેઝિક જે પાયો છે થોડો બરાબર ક્લિયર છે, એટલે મારે ઉપર ઈટું મૂકવામાં બહુ વાંધો આવશે નહીં, કારણ કે તમારો પાયો ક્લિયર છે. મકાન બનાવીએ તો પાયો આપણે ફાઉન્ડેશન મજબૂત કરીએ કે નહીં? જેટલું ઊંચું મકાન બનાવવું હોય ને
એટલો ફાઉન્ડેશન પણ નીચો જ આવવો જોઈએ ને, બરાબર. એમ અહીંયા ભગવદ્ ગીતાનું બરાબર મારે એક પછી એક ઈટું મૂકવી છે, એક પછી એક અધ્યાયની, પણ તમારો પાયો છે શ્રદ્ધા, એ તમે લઈને આવ્યા છો તો મને એટલી તકલીફ નહીં પડે, બરાબર. અને જો શ્રદ્ધા ના હોય ને કૃષ્ણમાં, તો પદ્મ પુરાણમાં બહુ ક્લિયરલી લખેલું છે, 9મો નામ અપરાધ, કે જેને કૃષ્ણમાં શ્રદ્ધા નથી ને એને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવાનો જ મતલબ નથી. સ્વયં ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે, ભગવાન વેદવ્યાસજી લખે છે પદ્મ પુરાણમાં, કે જેને કૃષ્ણમાં શ્રદ્ધા નથી ને એને કૃષ્ણનું જ્ઞાન આપવાનું રહેવા દો. તમે બધા આવ્યા એ સાબિત કરે છે કે તમને શ્રદ્ધા છે ને, એટલે મને અહીંથી મન થાય છે જ્ઞાન આપવાનું, કે ના ના હું આ સમજાવું, આ રીતના ક્લિયર કરું, આ ક્લિયર કરું. બાકી અશ્રદ્ધાળુ પાસે જવાની જરૂર નથી, ભગવાન પદ્મ પુરાણમાં ના પાડે છે. તો શ્રદ્ધા આપણી બધાની ખતમ થઈ ગઈ. આજુબાજુમાં જુઓ કે શાસ્ત્રમાં શ્રદ્ધા નથી. શું કામ આવું થયું? તો કે ભાઈ મુગલોએ આક્રમણ કર્યું આપણા ઉપર, ભારતીય સંસ્કૃતિ ઉપર આક્રમણ કર્યું અને મંદિરો તોડી પાડ્યા આપણા. આપણું જો સોમનાથ નું મંદિર કેટલી વાર 17 વખત તોડી નાખ્યું, આપણે 18મી વખત નવું બનાવી દીધું, અને આજે જો બરાબર સોનાથી જળહળે છે. એવા કેટલાય બધા આપણા મંદિરો છે તોડી નાખ્યા, પણ આપણે ફરીથી બનાવી, આપણી શ્રદ્ધા તૂટી નહીં. પછી અંગ્રેજો આવ્યા, સ્માર્ટ મેન પેલા આવ્યા, અને એમના જે ફિલોસોફર બરાબર લોર્ડ મેકોલે, મેક્સ મુલર, આ બધાને મોકલ્યા અને ભારતનું પેલા એને સર્વે કર્યું, ભારતનું બરાબર ઉત્તરથી લઈને દક્ષિણ, પૂર્વથી લઈને પશ્ચિમ, બરાબર. લોર્ડ મેકોલે બ્રિટિશ પાર્લામેન્ટની અંદર લેટર મૂકે છે કે ભાઈ મેં છે કન્યાકુમારી થી લઈને હિમાલય સુધી એની યાત્રા કરી ભારતની, અને મેં જોયું કે એમાં 100% સાક્ષરતા છે, અને એ સમયે ભારતની અંદર 7 લાખ ગુરુકુળો ધમધમે છે, અને બધા સ્વતંત્ર છે, બધા પાસે બધું છે, અને સુખ શાંતિ છે, બધાને કઈ પ્રોબ્લેમ જ નથી. તો આ પ્રજાને ગુલામ બનાવી અશક્ય છે. કોને કીધું? લોર્ડ મેકોલે, બ્રિટિશ પાર્લામેન્ટમાં. જયારે અંગ્રેજો અહીંયા આવ્યા ને એની પહેલાનો રિપોર્ટ, અને વાંચવો હોય ને તમારે ગૂગલ કરો, લોર્ડ મેકોલે લેટર, તમને મળી જશે, ગૂગલ ઉપર અવેલેબલ છે, બરાબર. તો એ કહે છે કે ભાઈ ઇમ્પોસિબલ છે આ પ્રજાને ગુલામ બનાવી ભારતીયને. આની શ્રદ્ધા એટલી બધી દ્રઢ છે ને, બરાબર, એના સનાતન ધર્મની અંદર, કે આમાં આપણે નહીં ફાવીએ. પછી રસ્તો આપે છે કે આપણે એક કામ કરીએ, સૌથી પહેલું કામ એ કરીએ કે આની એજ્યુકેશન પદ્ધતિ છે ને એને ઇલીગલ ઘોષિત કરી દઈએ, આના બધા ગુરુકુળો બંધ કરી દઈએ, આના બધા ગુરુઓને જેલમાં નાખી દઈએ, અને આપણે આપણી પદ્ધતિ આને આપી દઈએ, બરાબર. અને એવું જ કર્યું. એ લોકો આવ્યા. જ્યારે અંગ્રેજો, આપણને અત્યારે અમેરિકાનો બહુ મોહ છે, અમેરિકામાં જવું, આપણને અંગ્રેજી બોલવાનું બહુ કહેવાય ને કે ગાંડપણ છે, બરાબર. અંગ્રેજો જતા રહ્યા, પણ હજી અંગ્રેજોને બરાબર આપણને બધા મુકતા ગયા છે ફોલો કરવા માટે, કહેવાતા ભારતીયો આપણે રહી ગયા છીએ. તો જે સમયે અંગ્રેજો બાલ મંદિરમાં, હજી તો બાલ મંદિરમાં નહોતા જતા, પેલું બાલ મંદિર નહોતું ખોલ્યું ને જયારે યુરોપિયન કન્ટ્રીમાં પેલું બાલ મંદિર, ત્યારે ભારતની અંદર 7.5 લાખથી વધારે ગુરુકુળ ધમધમતા હતા. એ લોકો અહીંયા આવ્યા, વિદેશીઓ, અંગ્રેજો, અને આપણા બધા ગુરુકુળને તોડી પાડ્યા, ગુરુકુળની વિદ્યાઓ નાશ કરી દીધો, બધા ગુરુઓને જેલમાં નાખી દીધા, અને આપણી ગુરુકુળ પદ્ધતિને ઇલીગલ ઘોષિત કરી અને પોતાની લોર્ડ મેકોલે એજ્યુકેશન પદ્ધતિ સ્થાપના કરી ભારતમાં. અને પછી એને 2-3 વર્ષ ગયા આ પદ્ધતિ આપને આપ્યા પછી એને ફરીથી બ્રિટિશ પાર્લામેન્ટમાં લેટર લખીને મોકલો કે હવે ચિંતા નહીં કરતા, કે મેં જે પદ્ધતિ ભણવાની આ લોકોને આપી છે ને, આ લોકો કદાચ કલેક્ટર બની જશે ને આ પદ્ધતિમાં આગળ જતા, ડોક્ટર બની જશે, એન્જિનિયર બની જશે, તો એને ખબર નહીં પડે ભગવાન કોણ છે, સનાતન ધર્મ એટલે શું. ઉલટાનું એ લોકો એના ધર્મને મિથ માનવા માંડશે, રામાયણ મહાભારત ને એવું માનશે કે આ બધી હવામાં વાતો છે, સનાતન ધર્મ જેવું કાંઈ છે નહીં. આ બધા તિલક કરતા ભૂલી જશે, કંઠી પહેરતા ભૂલી જશે, અને આ બધા ધોતી કુર્તો પહેરતા ભૂલી જશે, મંદિરે જતા ભૂલી જશે, દંડવત પ્રણામ કરતા ભૂલી જશે. મેં એવી પદ્ધતિ આપી છે. કોને? લોર્ડ મેકોલે, બરાબર. અને આજે એવું થઈ રહ્યું છે, જેમ વધારે ભણેલો માણસ એમ વધારે નાસ્તિકતા તરફ આગળ જાય, અને ઉલટાનું જેમ વધારે ભણેલો એમ ચારિત્રહીન બનતો જાય છે માણસ. તમે જો બેંગ્લોર, મુંબઈની કોલેજોમાં શું ચાલે છે, મોટી મોટી કોલેજોમાં શેની પાર્ટીઓ થાય છે? ડ્રગ્સની પાર્ટી, રેવ પાર્ટી, દારૂની પાર્ટી. આ બધા આજનું યુવાધન તણાઈ રહ્યું છે એમાં. શું કામ? તો કે એજ્યુકેશન પદ્ધતિ. યસ સર, બરાબર. અત્યારે બહાર નીકળે બધા કોણ નીકળે? કોલેજોમાંથી. ભણવાનો ઉદ્દેશ્ય શું અત્યારે? એક જ, બહાર નીકળીને સારી નોકરી મળે અથવા તો બિઝનેસ. પૈસા કમાવા સિવાય ત્રીજું ઓપ્શન નથી. બાકી ભણતર એના માટે છે, ખાલી પૈસા કમાવા માટે. ભણતર જ્ઞાન એના માટે છે જેનાથી તમે ચારિત્રને ડેવલપ કરી શકો. ઉલટાનું અત્યારે તો ઊંધું થાય. જેમ વધારે ભણેલો જે હોય એજ્યુકેટેડ માણસ,
ચારિત્રહીન બનતો જાય છે ધીમે ધીમે ધીમે. એને ખબર જ, એ તો ઉલટાનું મોજ મજા માને છે. વ્યભિચાર કરવો એ તો આનંદની વાત છે ભાઈ. હે, દારૂ પીવો એ તો સ્ટેટસની વાત છે. હા, હાથમાં સિગારેટ હોય, બરાબર, અથવા તો બરાબર હાથમાં દારૂની બોટલ હોય તો માણસો અત્યારે સ્ટેટસ માનવા માંડ્યા છે. નાના હોવું જોઈએ ભાઈ ઘરમાં એક બોટલ. બાપ દીકરો સાથે બેઠા બેઠા પીવે છે. શું કામ થયું આ બધું? તો કે એજ્યુકેશન પદ્ધતિ આવી, બરાબર. અને આપણને એવું એવું ભણાયું, ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ આપણને ભણાયું. આજકાલના બાળકોને તમે પૂછો કે આપણા પૂર્વજો કોણ, તો કે આપણા પૂર્વજો વાંદરા હતા. શાસ્ત્ર વાંચો તો ખબર પડે કે આપણા પૂર્વજો મનુ મહારાજ છે, આપણા પૂર્વજો દક્ષ પ્રજાપતિ છે, આપણા પૂર્વજો બ્રહ્માજી છે, આપણે ઋષિ મુનિઓની પ્રજા છીએ, આપણે એમની સંતાન છીએ. આપણને એવું ભણાયું કે ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ. વિશ્વાસ જ ના બેસે આપણને શાસ્ત્ર ઉપર, એવું આપણા ઉપર કરી નાખ્યું છે, બરાબર. એટલા માટે ભગવદ્ ગીતા બહુ જરૂરી છે. ભગવદ્ ગીતા ખૂબ જ જરૂરી છે. આવનારી પેઢી માટે ભગવદ્ ગીતા બહુ જ જરૂરી છે, બરાબર. તો ભગવાન કહે છે કે ચાલ હું તને એવું જ્ઞાન આપું છું, તું સાંભળ. સાંભળવાનું બહુ જ મહત્વ છે. સાંભળવું એ પહેલું પગથિયું છે. નવધા ભક્તિનો કોઈને શ્લોક આવડે છે? પ્રહલાદ મહારાજ, બરાબર, નાના એવા 5 વર્ષના પ્રહલાદ મહારાજ, અસુરના સંતાન છે, પોતે અસુર છે, બરાબર. છતાં એના સ્કૂલમાં જાય અને બ્રેક પડે તો બધાને ભક્તિ વિશે જ્ઞાન આપે, બીજા અસુરોના બાળકોને. બોલો, નવધા ભક્તિનો શ્લોક બોલો. નવધા ભક્તિ કોઈ નહીં? શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. શ્રીમદ ભાગવતમ 7મો સ્કંદ 5મો અધ્યાય અને 23મો શ્લોક, બરાબર. એનું પહેલું નવધા ભક્તિનું પહેલું પગથિયું છે શ્રવણ, સાંભળવું બહુ જરૂરી છે. ધ્યાનપૂર્વક સાંભળવાથી શુદ્ધતા આવે છે. હવે બીજા શ્લોકની અંદર ભગવાન એમ કહે છે કે અર્જુન, હું તને એવું જ્ઞાન આપું છું કે ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય, આ 2 પ્રકારના જ્ઞાન. ઇન્દ્રિય ગમ્ય એટલે કે પ્રેક્ટિકલ નોલેજ, બરાબર. પ્રેક્ટિકલ નોલેજ કે જેનો તમે આજ ભૌતિક શરીરમાં રહીને અનુભવ કરી શકો છો. અને બીજું દિવ્ય જ્ઞાન. દિવ્ય જ્ઞાન એટલે એવું જ્ઞાન કે તમને આત્મ સાક્ષાત્કાર કરાવી શકે છે, બરાબર. હવે ઇન્દ્રિય ગમ્ય જ્ઞાન એટલે કેવું, આગળ બધું આવશે. આખી ભગવદ્ ગીતામાં આગળ આપણે જોઈશું. તો ભગવાન એવું જ્ઞાન આપવાના છે. પંચ મહાભૂત વિશેનું, આપણા શરીર જેનું બનેલું છે, બરાબર, આની ચર્ચા ભગવાન કરવાના છે. આગળ જતા શું જમવું શું ના જમવું આની પણ ચર્ચા થશે, બરાબર. પ્રેક્ટિકલ નોલેજ. અને બીજું ટ્રાન્સેન્ડેન્ટલ, દિવ્ય જ્ઞાન. આ 2 જ્ઞાન એવું છે કે જાણ્યા પતારે બીજું કઈ જાણવાની જરૂર પડશે નહીં. હવે તમને બધાને પ્રશ્ન થાય કે રવિવારની સવાર છે અને અમે અહીંયા ભગવદ્ ગીતાના ક્લાસમાં જોઈન થયા છીએ, તો શું કામ ગુજરાતમાં કેટલી બધી પોપ્યુલેશન છે, કેટલી બધી વસ્તી છે, શું કામ બધા કૃષ્ણ ભક્તિમાં નહીં આવતા હોય? તમને પ્રશ્ન થાય કે નહીં? તો તમને એનો કઈ જવાબ મગજમાં ક્લિક થાય છે કે આટલી બધી ગુજરાતની વસ્તી છે ને 50 જણા આપણે ચર્ચા કરી રહ્યા છીએ ભગવદ્ ગીતાની, આવું શું કામ? કેમ બધા કૃષ્ણ ભક્તિમાં નથી આવતા? વાય? ભક્તિ શું કામ રેરેસ્ટ છે? કેમ બધાને કૃષ્ણ ભક્તિ નથી પ્રાપ્ત થતી? બોલો, જવાબ આપો. બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો. એ માટે આપણે સુકૃતિઓ જોઈએ ભગવાનની ભક્તિ માટે. સુકૃતિઓ જોઈએ. અંજલિજી બોલો, ભક્તિ કેમ નથી પ્રાપ્ત થતી બધાને? આજુબાજુમાં નજર કરીએ તો કેમ બધા ભગવદ્ ગીતાના ક્લાસમાં નથી આવતા? અંજલિજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો. એટલો તો આઈડિયા નથી, સોરી. નથી આઈડિયા. ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જયેન્દ્રજી બોલો, કેમ ભાઈ ભક્તિ નથી કરતા બધા? સુકૃતિઓ હોય અને ગયા જન્મનું પુણ્યનું જે આપણે બેલેન્સ હોય તો જ આ પ્રાપ્ત થાય છે. ગયા જન્મની અધૂરી ભક્તિ રહી ગઈ હોય ને પ્રભુજી, તો આ જન્મમાં ભગવાન મોકો આપે છે તમને ભક્તિ કરવાનો. યસ જયેન્દ્રજી, થેન્ક યુ. બિપિનજી લખે છે ચેટ બોક્સમાં અજ્ઞાન, બરાબર. પણ હજી એક મારે જવાબ જોઈએ છીએ, પેલા નવા પાર્ટિસિપેન્ટ આગળ જઈ. અને વંશિકાજી લખે છે મોહ માયામાં બધા ફસેલા છે. અરે બોલ, ખૂબ સરસ જવાબ છે બધાના. પુનિત ચાવડાજી તમે કહો ને ભાઈ ભક્તિ કેમ નથી કરતા? તમને રસ જાગ્યો અને તમે આજે 7મા અધ્યાય સુધી મારી સાથે છો. પુનિતજી, તમે આજુબાજુમાં નજર કરો કેમ બધા નથી આવતા? તૃપ્તિજી તમને શું લાગે છે? વાય?
મીનાબેન રાવલ, શું લાગે તમને? કેમ ભક્તિ નથી કરતા? આજુબાજુ કેમ બધા ઘોર નિંદ્રામાં સૂતા છે અને તમે આ વેલા ઉઠીને ભગવદ ગીતાના ક્લાસમાં આવી ગયા છો? મીનાબેન રાવલ, બોલો. પ્રભુજી હું અત્યારે જોઈન થઈ, થોડુંક મોડું થઈ ગયું આજે. મોડું થઈ ગયું. ઓકે, કઈ વાંધો નહીં. મારો પ્રશ્ન એ હતો કે શું કામ માણસો ભક્તિમાં નથી આવતા, એ પ્રશ્ન હતો. એને ભગવાનની સુકૃતિ ન હોય તો ન આવે. આપણે તો ગમે એટલું કઈ નથી કરવાનું તો શું કરવાનું? નથી કરવાનું. હરી બોલ. માયામાં ફસાઈ ગયા છે બધા. માયામાં ફસાઈ ગયા છે બધા. ઓકે, વિજયા ઝાલાજી, શું કહેવાનું છે માતાજી તમારું? હરે કૃષ્ણ પ્રભુજી. એક તો સુકૃતિ, મતલબ પૂર્વજન્મના કર્મ અને વહેંચાયેલી શ્રદ્ધા. કારણ કે બધામાં શ્રદ્ધા થોડી થોડી વહેંચાયેલી છે, તો વિશ્વાસનો અભાવ, શ્રદ્ધા. હરી બોલ. ખૂબ સરસ, ખૂબ સરસ. ઉર્મિલાજી, કઈ ઉમેરવું છે? ભક્તિ કેમ રેરેસ્ટ છે ભાઈ? કેમ ભક્તિ નથી કરતા? આટલી મહેનત કરીએ છીએ આપણે તો. કૃષ્ણની કૃપા વગર ભક્તિ ના. ખૂબ ખૂબ સરસ, ખૂબ સરસ. થેન્ક યુ. ભગવાનને વેચાઈ જવું પડે, શ્રદ્ધા નહીં હોય ને. હરી બોલ. એક્ઝેક્ટલી આન્સર છે દર્શનાજી. અહમ ભક્ત પરાધીનો. ભગવાન શ્રીમદ ભાગવતમ ની અંદર કે છે કે ભક્તિ એટલી સસ્તી નથી, કારણ કે જ્યારે ભક્તિ કોઈને પ્રાપ્ત થાય છે તો ભગવાન એમ કે છે કે અહમ ભક્ત પરાધીનો, હું તો મારા ભક્તો દ્વારા વેચાઈ જાઉં છું. એક વખત જો ભગવાન કોઈને પ્યોર ડિવોશનલ સર્વિસ ભક્તિ આપી દે, ભગવાન પોતે વેચાઈ જાય. બરાબર. નરસિંહ મહેતા કેદાર રાગ વગાડે તો પછી દ્વારકાથી દોડવું પડે ને, દ્વારકાધીશને બધું મૂકીને માતા રૂક્ષ્મણીને સાથે દોડવું પડે છે. હે, આ કોઈ સામાન્ય નથી. ભક્તિ રેરેસ્ટ છે, બધાને પ્રાપ્ત નથી થતી. ભગવાન કે છે બીજું શું જોઈએ? બોલો. સિદ્ધિ જોઈ છે, ધન જોઈ છે, સંપત્તિ જોઈ છે, શું શું જોઈ છે? શું બધું આપું? ભક્તિ બહુ અઘરી વસ્તુ છે, બધાને પ્રાપ્ત ના થાય. એના માટે સુકૃતિઓ જોઈએ. આ એક શબ્દ આવ્યું, પણ નવા પાર્ટિસિપન્ટને લાઈટ ના થાય. સુકૃતિ એટલે શું? તો સુકૃતિ એટલે આપણે જે પુણ્ય કર્મની વાત કરીએ છીએ એનાથી એક ઉપરનું સ્ટેજ છે સુકૃતિ છે. બરાબર. એનાથી 10 ગણું ઇફેક્ટિવ છે સુકૃતિ છે. અને સુકૃતિઓમાં કૃષ્ણ ઇન્વોલ્વ હોય છે, કે કૃષ્ણના ભક્તો, વૈષ્ણવો એમની સેવા ક્યારેક કરેલી છે. 2 પ્રકારની સુકૃતિઓ, જ્ઞાત અને અજ્ઞાત. અજ્ઞાત સુકૃતિ એટલે કે તમે ધારો કે 4 રસ્તા ઉપર ઉભા છો અને ધારો કે હરે કૃષ્ણના ભક્તો, ઇસ્કોનના ભક્તો આવે છે અને ત્યાંથી કીર્તન કરતા કરતા નીકળીને તમારા કાનમાં ભગવાન શ્રી કૃષ્ણના નામના શબ્દ પડે છે, તમારા ખાતામાં જમા થઈ ગઈ. અજ્ઞાત સુકૃતિ. અને જ્ઞાત સુકૃતિ એટલે શું? કે તમે બધા જાણી જોઈને નક્કી કરીને આ ક્લાસમાં આવ્યા છો આજે. બરાબર. આ તમારા ખાતામાં એક સુકૃતિ જમા થાય. તમે કોઈક વૈષ્ણવની સેવા કરો, કોઈક વૈષ્ણવને ભોજન કરાવો, એને કહેવાય જ્ઞાત સુકૃતિઓ. તો આવી બધી સુકૃતિઓ ભેગી થાય તો જ ભક્તિ પ્રાપ્ત થાય છે, નહીતર ભક્તિ પ્રાપ્ત થતી. બાકી બધા આહાર, નિંદ્રા, ભય અને મૈથુનમાં તલ્લીન છે આજુબાજુના માણસો. જ્યારે તમને ભક્તિમાં આગળ વધવા માટે રસ જાગ્યો છે, તમને ભગવદ ગીતા સમજવા માટેનો રસ જાગ્યો છે, એનું કારણ શું છે? તો કે મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે યતતામ અપી સિદ્ધાનામ કશ્ચિન મા વેતિ તત્વતઃ. સ્વયં શ્રી કૃષ્ણ ભગવાન 7મા અધ્યાયના 3જા શ્લોકમાં કહે છે કે હજારો મનુષ્ય હોય ને, હજારો, એમાંથી કોઈક એક વિરલો એવો નીકળે જેને એમ થાય કે ના ના, મારે સિદ્ધિ પ્રાપ્ત કરવી છે. સિદ્ધિ પ્રાપ્ત કરવી એટલે શું? તમે હિમાલયની ગુફામાં જાઓ અને 12 વર્ષ સુધી તમે તપસ્યા કરો એટલે તમે સિદ્ધ થઈ જાઓ. સિદ્ધ થઈ જાઓ એટલે તમે પાણી ઉપર ચાલી શકો, તમે કોઈનું મનને વાંચી શકો. આજકાલમાં બરાબર ધીરેન્દ્ર બાબા બહુ પ્રખ્યાત છે, ધીરેન્દ્ર શાસ્ત્રીજી. બરાબર. તો એ શું છે? એ યોગી છે, એને સિદ્ધિ પ્રાપ્ત કરી છે. બાલાજી હનુમાનજી મહારાજની ખૂબ જ ઉપાસનાઓ કરી અને એને એક સિદ્ધિ પ્રાપ્ત થઈ. ભગવાનના ભક્ત પણ છે રામચંદ્રજીના. બરાબર. પણ એને સિદ્ધિ કહેવાય. બરાબર. અને આવા ઘણા બધા સિદ્ધિઓ છે, ઘણા બધા. તમે હિમાલયમાં જાઓ, બરાબર, એક અનોખા સફર કરીને બુક છે પરમ પૂજ્ય રાધા નાથ સ્વામી મહારાજની, એનું એમાં જીવન ચરિત્ર છે. તો એ લખે છે કે હું હિમાલયમાં ગયો ને તો મેં જોયું કે ઋષિઓ જે તપસ્વીઓ જે છે, યોગીઓ છે, એ હવામાં ઉડે છે. તપ કરતા કરતા આમ બેઠા હોય, ઓમ કરીને હવામાં ઉડતા હોય છે, કેટલાય બધા. તો આ બધી સિદ્ધિઓ છે. તો ભગવાન કે કોઈક એવો વિરલો હોય એકાદો કે જેને એમ થાય કે મારે સિદ્ધિ પ્રાપ્ત કરવી છે, અને ભગવાન એમ કે છે કે આવા સિદ્ધિ પ્રાપ્ત કરનારા હોય ને હજારો, એમાંથી કોઈક એક વિરલાને એમ થાય કે ના ના, કશ્ચિન મા વેતિ તત્વત, મારે તો કૃષ્ણને તત્વત જાણવા છે. આ બધા હિમાલયમાં જઈને પછી કૃષ્ણ નથી જાણી શકતા.
એટલે ભગવાન એમ કે છે કે હજારોમાંથી હજારો એકાદો એવો વિરલો નીકળશે કે જેને એમ થાય કે ના મારે કૃષ્ણને જાણવા છે. બાકી તો બધા કેવું છે, આ મેરેથોન દોડ જેવું છે. તમે બધા મેરેથોનમાં ક્યારેક તો દોડ્યા હશો ને, તમારા સિટીમાં મેરેથોન આવે છે ને. મેરેથોનમાં કેવું હોય, હજારો માણસો દોડતા હોય, બરાબર. અને વિચાર કરો કે હજારોમાંથી મેડલ માટે દોડતા હોય એવા કેટલા, કે જે મહિનાઓથી ટ્રેનિંગ લેતા હોય, મહિનાઓથી દોડવાની પ્રેક્ટિસ કરતા હોય, આવા કેટલા, બહુ રેર. બરાબર. બાકી તો બધા દોડવા ખાતર દોડતા હોય, ના ના ભાઈ મેરેથોન છે, ચાલો ને મજા આવશે, જઈશું. બરાબર. ગ્રુપમાં, ફ્રેન્ડ સર્કલમાં ને એમાં આવે દોડે. બરાબર. ફોટા મૂકી દે, સ્ટેટસ મૂકી દે, બધાને એમ થાય કે ભાઈ બહુ હેલ્થ કોન્શિયસ છે, મેરેથોન દોડમાં ગયા હતા એટલા માટે. ખરેખર મેડલ માટે કોણ? એવી રીતના જીવન જીવવા માટે તમારી આજુબાજુમાં જો માણસો જીવન જીવી રહ્યા છે, મજા કરી રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે, ભોગો ભોગવી રહ્યા છે, આ બધું કરી રહ્યા છે. પણ ખરેખર જીવનનું ઉદ્દેશ્ય જાણે છે કેટલા? કેટલા જાણે છે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા? કેટલાને પ્રશ્ન થાય છે કે હું કોણ છું? કેટલાને ભગવત ભક્તિ પ્રાપ્ત કરવા માટેનો પ્રયત્ન કરવો એવો વિચાર આવે છે મનમાં? કેટલાને? રેર, રેર. એટલે ભગવાન કે છે મનુષ્યાણામ સહસ્ત્રેષુ, હજારો મનુષ્યોમાંથી કોઈ એક વિરલો નીકળે કે સિદ્ધિ પ્રાપ્ત કરવી છે. અને આવા સિદ્ધિ પ્રાપ્ત કરનારા કેટલાય બધા હોય ને, એમાંથી કોકને એમ થાય કે ના મારે તો કૃષ્ણને જાણવા છે. તો તમે આ બધા છો, તમે આ વિરલાઓ છો. બરાબર. હવે કૃષ્ણને જાણવાની વાત આવે છે, તો કૃષ્ણને જાણવું હોય તો આપણે ભગવાન પેલા એની શક્તિ વિશે કહેશે. કોઈ વ્યક્તિને જાણવું હોય તો આપણે એની શક્તિ વિશે ખબર હોવી જોઈએ ને. લાઈક નરેન્દ્ર મોદી છે પ્રેસિડેન્ટ, તમે એની શક્તિ જાણતા હોય તો, કે પ્રેસિડેન્ટની શું શું શક્તિઓ છે, પ્રેસિડેન્ટ પાસે શું શું સત્તા છે, તો તમને તરત એના પ્રત્યે આકર્ષણ જાગે કે નહીં? કારણ કે એમાં શ્રદ્ધા જગાવી છે, આપણે એને પ્રેમ કરવો છે, આપણે એની ભક્તિ કરવી છે કૃષ્ણની. તો કઈ રીતના કરશું? તો કે સ્વયં કૃષ્ણ આપણને ક્લુ આપી રહ્યા છે કે જો મારી આવી શક્તિ છે, બરાબર, આ છે, અહીંયા આ રેફરન્સીસ છે. તો ભગવાન આપણને સમજાવે છે. અને હવે 8 તત્વો, બરાબર, અને ભગવાન કે છે એની શક્તિ. તો ભગવાનની મૂળ 2 શક્તિ, પરાશક્તિ અને અપરાશક્તિ. હવે ભગવાન અહીંયા આ એક શ્લોકની અંદર બધું કહી દે છે. આ એક શ્લોક જે ચોથો રહ્યો ને, એમાં ભગવાનની શક્તિઓ આવી ગઈ, આખું બ્રહ્માંડ આવી ગયું આની અંદર. ભગવાન એમ કે છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આને શું કહેવાય? પંચમહાભૂત. પંચમહાભૂત શું કહેવાય? પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, પંચમહાભૂત. અને મન, બુદ્ધિ ને અહંકાર, આ 8 મારી વિભિન્ન શક્તિઓ છે. હવે જયારે આપણે જન્મ લઈએ ને, તો આપણે 2 પ્રકારના શરીર લઈને આવીએ. એક તો આ પંચમહાભૂતનું બનેલું શરીર છે, બરાબર ને. આપણા શરીરમાં તમને બધાને ખબર છે ને, પૃથ્વી છે, જળ છે, અગ્નિ છે, વાયુ છે અને આકાશ છે. આ 5 તત્વોનું બનેલું. ખાલી આ શરીર ને, આ જગતની બધી જ વસ્તુઓ પંચમહાભૂતમાંથી બને છે, રાઈટ? બરાબર. હવે આ જે શરીર છે, આની સાથે એક સૂક્ષ્મ શરીર આપણે લઈને આવીએ, એને કહેવાય મન, બુદ્ધિ ને અહંકાર. અને જયારે યમરાજના યમદૂતો આવે ને, ત્યારે યમપાસ ફેંકે ને આત્માને આ શરીરમાંથી બહાર કાઢે ને, એના ભેગું ભેગું સૂક્ષ્મ શરીરને પણ લઈ જાય છે. બરાબર. એટલે શરીર જયારે આવે ત્યારે 2 શરીર લઈને આવે, જયારે જાય, બરાબર, ત્યારે આત્મા અને સૂક્ષ્મ શરીર જાય. ભૌતિક જે શરીર, જે પંચમહાભૂતનું બનેલું શરીર આઈને પડ્યું. ભગવાન એમ કે છે કે આ મારી શક્તિ છે. હવે આની બહારનું કઈ વસ્તુ તમને યાદ આવે છે તો મને એમ કહો કે આ પંચમહાભૂત, મન, બુદ્ધિ, અહંકાર સિવાયનું આ બ્રહ્માંડમાં કઈ હોય તો મને કહો. હેન્ડ રેસ કરો કે ના ના પ્રભુજી, આ વસ્તુમાં પંચમહાભૂત નથી, અથવા તો આ જીવની અંદર મન, બુદ્ધિ ને અહંકાર છે, નથી. એવું કોઈ જીવ, કોઈ વસ્તુ, કોઈ જગ્યા, કોઈને કઈ યાદ આવે છે? હરી બોલ. કોઈને કઈ એક ક્લુ આવે છે કે ના ના આની બહાર પણ કઈ વસ્તુ છે? નહીં ને? આવતું હોય તો એન્ડ્રેસ કરજો. નથી ને? કોઈ જવાબ નથી આપતા તો માની લઉં ને કે નથી આની બહાર કઈ. ઓકે, તો આની બહાર કઈ નથી. પંચમહાભૂત, મન, બુદ્ધિ ને અહંકાર. તો ભગવાન એમ કે છે કે આ મારી શક્તિ છે. તમે તમારી આજુબાજુમાં જે કઈ જોઈ રહ્યા છો, જે કઈ લોકેશન, જગ્યા, જે કઈ જીવ, ભગવાન એમ કે છે કે બધું મારું છે, હું એનો માલિક છું. બરાબર. તો આપણા 2 શરીર, બરાબર, યાદ રાખજો. એક જળ, બરાબર, અને એક સૂક્ષ્મ. જળ શરીર અને સૂક્ષ્મ શરીર, બરાબર. હવે ભગવાન આગળના શ્લોકની અંદર એમ કહે છે કે નિકૃષ્ટ શક્તિ છે. કઈ નિકૃષ્ટ શક્તિ? તો કે આગળ જે કીધી ને એ અપરાશક્તિ, જે 8 તત્વોની બનેલી એ અપરાશક્તિ કહેવાય. બરાબર. જેમાં પંચમહાભૂત અને મન, બુદ્ધિ ને અહંકાર આવ્યું. બરાબર. જેમાં આપણું હાર્ડવેર અને આપણી અંદર રહેલો સોફ્ટવેર. સોફ્ટવેર કયો?
મન બુદ્ધિ અહંકાર વાળો સોફ્ટવેર ઇનબિલ્ટ છે આપણી અંદર. એ આપણે આવીએ ને સાથે સાથે અહંકાર પણ લેતા આવીએ, મન લેતા આવીએ અને બુદ્ધિ, આ 3 વસ્તુ ઇનબિલ્ટ આની અંદર ફિક્સ કરીને આપણને આપે છે. અને આ બહારનું રહ્યું હાર્ડવેર. હાર્ડવેર વારંવાર બદલે છે. હાર્ડવેર વારંવાર બદલે છે. દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા વાંસાંસી જીર્ણાની યથા વિહાય, બીજા અધ્યાયમાં આપણે ભણી ગયા કે હાર્ડવેર વારંવાર બદલે, સોફ્ટવેર છે ને એ આગળ આગળ કેરી ફોરવર્ડ થાય, આમાંથી લઈને બીજામાં, બીજામાંથી લઈને ત્રીજામાં. બરાબર. ભગવાન એમ કે છે કે પણ એ 8 તત્વોનું બનેલું રહ્યું ને, નિકૃષ્ટ શક્તિ છે, નીચી કક્ષાની શક્તિ છે. પણ મારી એક ચડિયાતી શક્તિ છે, જે જીવોની બનેલી છે. બરાબર. ભગવાન આત્મા વિશે વાત કરે છે અહીંયા. બરાબર. કે જે, કારણ કે પંચમહાભૂતનું તો શરીર છે, મન બુદ્ધિ અહંકાર છે સૂક્ષ્મ શરીર, તો ત્રીજું એક જ વધે આત્મા. એટલે જીવ એટલે શરીર ને જીવ એટલે અહીંયા અર્થ થાય છે આત્મા, કે જે આત્માની બનેલી છે, જે જીવોની બનેલી છે. બરાબર. એ ભૌતિક પ્રકૃતિ સાથે સતત સંઘર્ષ કરે છે. આત્માને શરીર મળ્યું તો સતત અહીં સંઘર્ષ કરી રહ્યો છે અને સંસાધનોનો ઉપયોગ કરે છે, ઉપભોગ કરીએ છીએ આપણે સવારથી લઈને સાંજ સુધી. પણ ભગવાન એમ કે છે કે નિકૃષ્ટ શક્તિ છે, પણ મારી ચડિયાતી શક્તિ છે ને જીવ છે. ભગવાન જીવને એની ચડિયાતી શક્તિ કહે છે. ભગવાનની મૂળ 3 શક્તિઓ, અંતરંગા, બહિરંગા અને તટસ્થ. અંતરંગ શક્તિ ભગવાનની એટલે ભગવાનની જે આધારાની આહલાદીની શક્તિ, અંતરંગા શક્તિ. બહિરંગા શક્તિ એટલે કે માયાદેવી. તટસ્થ એટલે આપણે બધા જીવો. બરાબર. તો ભગવાન એમ કે છે, બરાબર, કે મારી શ્રેષ્ઠ શક્તિ છે. આગળ એમ કે છે કે સર્વ સર્જાયેલા જીવો હોય એનો ઉદ્ભવ આ 2 શક્તિમાંથી જ થાય, પરા અને અપરા. આના સિવાય બીજું કઈ ત્રીજી વસ્તુ છે નહીં. આ બ્રહ્માંડમાં જે કઈ ઉત્પન્ન થાય છે, અનંત બ્રહ્માંડોના સ્વામી એવા મહાવિષ્ણુજી, બરાબર, જે કઈ અનંત બ્રહ્માંડો ઉત્પન્ન કરે છે, આ બધું જ ભગવાન એમ કે છે કે આ 2 શક્તિમાં, કૃષ્ણ એમ કે છે કે આ મારી 2 જ શક્તિ બધું આવી ગયું. ભગવાન તો અનંત શક્તિઓના માલિક છે, પણ આ 2 શક્તિમાં આપણા અનંત બ્રહ્માંડો આવી ગયા. બરાબર. આ જગતમાં જે કઈ છે, ઇવન ભૌતિક જગત નહીં, આધ્યાત્મિક જગત પણ જે કઈ છે, ભગવાન કે આની અંદર આવી જાય. બધાનો ઉત્પત્તિ અને વિનાશ રૂપ તું મને જાણ, કારણ કે આ મારા કારણે બધું ઉત્પન્ન થાય છે અને આનો વિનાશ પણ હું જ કરું છું. અરે આપણને તો એવું હતું કે વિનાશ કરતા તો શિવજી છે, સર્જન કરતા તો બ્રહ્માજી છે. બરાબર. પણ જયારે આપણે ભાગવતમ વાંચીએ, બરાબર ભગવદ ગીતા વાંચીએ, તો ખબર પડે કે સર્જન કરતા, પાલન કરતા અને વિનાશ કરતા એ બધું અલ્ટિમેટલી કૃષ્ણ છે. એમાં કોઈ તફાવત નથી. બરાબર. હવે આ બધું શક્તિ વિશે ચર્ચા થઈ. બરાબર. તો આપણને થોડુંક ભગવાન પ્રત્યે પ્રેમ થાય, કદાચ તમારા મનમાં થોડુંક ભગવાનની શક્તિઓને જાણીને કદાચ આકર્ષણ થયું હોય તો. બરાબર. તો હવે ભગવાન પોતાના વિશે કે છે. જો પેલા મેં મારી શક્તિ વિશે કીધું, હવે હું તને મારા વિશે કહું. અને આ 7.7 જે શ્લોક છે ને, એ ખરેખર આખી આધ્યાત્મિકતાની વ્યાખ્યા છે અને જડી લીધા જેવો શ્લોક છે, ફ્રેમ કરાવવા જેવો શ્લોક છે. ભગવાન આ શ્લોકમાં એમ કે છે કે મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય મયી સર્વમિદમ પ્રોતમ સૂત્રે મણી ગણાય. આ શ્લોકમાં ભગવાન કૃષ્ણ એમ કે છે કે મત પરતરમ ન અન્યત, મારાથી પરમ એટલે કે શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. એવું કોઈ તત્વ નથી. હું જ પરમ તત્વ, હું જ ઈશ્વર, હું જ પરમાત્મા, હું જ પરમ સત્ય. ભગવાન એમ કે છે કે હું જ ભગવાન છું, મારાથી ઉપર કોઈ નથી. બ્રહ્માજી પણ નહીં, શિવજી પણ નહીં, દેવી દેવતાઓ પણ નહીં. બરાબર. ક્લિયર સ્ટેટમેન્ટ છે. મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય મયી સર્વમિદમ પ્રોતમ સૂત્રે મણી ગણાય. ઘણા બધાને એમ થાય કે આ બધું ઓટોમેટિક ચાલે છે. ભગવાન કે નહીં, ઓટોમેટિક નથી. તમારા ગળામાં આ બધા માતાજીઓ માળા પહેરતા હોય, આપણે બધા પ્રભુજી તુલસી માળા પહેરીએ, તો તુલસી માળામાં તુલસીના પારા દેખાય, પણ આની અંદર દોરો નથી દેખાતો ને. દોરો દેખાય નથી દેખાતો, પણ દોરાના કારણે જ આ બધા પારા માળાના આકારમાં રહેલા છે ને. ભગવાન એ રીતના સમજાવે છે કે આ જગતમાં તમે જે કઈ જોવો છો, અનંત બ્રહ્માંડો, એની અંદર આવેલા બધા ગ્રહો, એ ઓટોમેટિક નથી. વૈજ્ઞાનિકો એમ કે ના ના, ઓટોમેટિક અહીંયા પૃથ્વી ફરે છે, પછી સૂર્યની પ્રદક્ષિણા કરે છે, ઓટોમેટિક શિયાળો આવે ને ઉનાળો આવે ને ચોમાસું આવે ને ઓટોમેટિક વરસાદ પડે. ભગવાન કે નહીં, ઓટોમેટિક નથી. બધું વેલ પ્લાનિંગ કરેલું છે મારા દ્વારા. મયી સર્વમિદમ પ્રોતમ સૂત્રે મણી ગણાય. મારા કારણે બધું રહેલું છે. બરાબર. તો હવે આ શ્લોકની અંદર ભગવાન એમ કે છે કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. તો ઘણા બધાને પેટમાં તેલ રેડાય, ઘણા બધાને પેટમાં દુખાવો ઉપડે, કારણ કે કૃષ્ણ જયારે એમ કહી દે કે મારાથી શ્રેષ્ઠ નથી,
તો ઘણા બીજા અલગ અલગ સંપ્રદાય, અલગ અલગ ધર્મ, અલગ અલગ દેવી દેવતાઓના જે પૂજા કરતા હોય એ બધાને થોડી તકલીફ પડે. પણ ખરેખર આપણો બાપ હોય ને એ આપણને એમ કે હું તમારો બાપ છું. એમાં ખોટું છે કઈ? આપણા પિતાજીઓ આપણને એમ કે ને હું તારો પિતાજી, તું મને માનતોય ભલે, તું મને ના માનતોય ભલે, તારું અજ્ઞાન છે કે તું મને નથી માનતો, પણ હું જ તારો પિતાજી છું. પિતાજી આપણને એમ કહી શકે ને હું તારો પિતાજી છું. બરાબર. હવે આ શ્લોક લખનાર કોણ ને બોલનાર કોણ મને કયો? તમને પ્રશ્ન પૂછું છું કે આ શ્લોકને લિપિબદ્ધ કરનાર કોણ? કોના હેન્ડરાઇટિંગમાં લખાયેલું છે? ગણેશજીના હેન્ડરાઇટિંગમાં લખાયેલું છે અને વ્યાસ મુનિએ કીધું. ભગવાન વેદ વ્યાસજી બોલે છે અને હેન્ડરાઇટિંગ કોના છે ભાઈ? ગણેશજીના. અચ્છા, ગણેશજી કોણ છે? તો કે ગણેશજી શિવજીના પુત્ર છે અને ખૂબ જ જ્ઞાની. વેદ વ્યાસજીને આ બધું લિપિબદ્ધ કરવું હતું તો બધા ઋષિમુનિને મળ્યા કે ભાઈ આ બધો હવે કળિયુગ આવે તો અમારે લિપિબદ્ધ કરવું પડશે, કારણ કે હવે પેલા જેવું નથી કે ઋષિમુનિ બોલે છે અને સામે આપણે બધા આમ સાંભળીએ યાદ રહી ગયું, લખવાની જરૂર નહીં, વાંચવાની બીજી વાર જરૂર નહીં. આવું તો આપણી બુદ્ધિ રહેવાની નથી કળિયુગમાં. વેદ વ્યાસજીને ખબર હતી તો કે આ લિપિબદ્ધ કરવું પડશે, લખીને આ બધાને આપવું પડશે. આ બધા 5-5, 10-10 વખત વાંચશે ને તોય કદાચ માન થોડુંક સમજાય. તો વેદ વ્યાસજીને ખબર હતી આપણી પરિસ્થિતિ. બરાબર. તો પૂછે છે કે ભાઈ બોલીશ તો હું, પણ મારે એક સારા હેન્ડરાઇટિંગ હોય ને એની જરૂર છે. તો બધાએ કીધું ભાઈ ગણેશજીથી ઉત્તમ જ્ઞાની કોણ? એટલે ગણેશજીને સિલેક્ટ કરે. ગણેશજી લખે, વેદ વ્યાસજી બોલે. તો આ શ્લોકે ગણેશજીએ જ લખેલો છે ભગવદ્ ગીતામાં, મહાભારતની અંદર. તો ગણેશજીએ જયારે આ શ્લોક લખ્યો હશે તો ગણેશજીના મનમાં એવો ડાઉટ નહીં ગયો હોય કે અહીંયા કૃષ્ણ એમ કે છે કે મત પરતરમ ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય, મતલબ મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી, ભગવાન હું છું, ઈશ્વર હું, પરમ તત્વ હું, પરમ સત્ય હું. તો ગણેશજીને ડાઉટ નહીં ગયો હોય કે ભાઈ મારા પપ્પા શિવજી તો એ ભગવાન નથી, એ પરમ તત્વ નથી, એ પરમ સત્ય નથી? પણ ગણેશજીને ખબર હતી કે ના ના, અલ્ટિમેટલી જે નિયંતા છે ને એ કૃષ્ણ છે. સેમ વસ્તુ શિવજી શ્રીમદ ભાગવતમ ના સ્કંદ 4માં 28મા અધ્યાયમાં રુદ્ર ગીતની અંદર શિવજી પોતે પણ કહે છે, બરાબર, કે પરમ નિયંતા છે કૃષ્ણ છે. એ જ શિવજી છે એ પદ્મ પુરાણની અંદર પણ કહે છે આરાધના નામ સર્વેશામ વિષ્ણુર આરાધના પરમ, માતા પાર્વતીજીને કહે છે. એ જ શિવજી રામચરિત માનસની અંદર ગોસ્વામી તુલસીદાસજી લખે છે માતા પાર્વતી સાથે શિવજીનો સંવાદ છે અને શિવજી કહે છે કે મારા સ્વામી, મારા પ્રભુ તો રામચંદ્રજી છે, હું એને શીશ નમાવું છું. કોણ કે છે? શિવજી કે છે. બરાબર. અને આજે શિવ ભક્તો છે કૃષ્ણને માનતા નથી, ભગવાન વિષ્ણુને માનતા નથી. બરાબર. શિવજી કૈલાસ પર્વત ઉપર બેઠા બેઠા શું કરે છે? સતત રામ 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 રામ. બ્રહ્માજી કોની પૂજા કરે છે? શિવજી કોના? કારણ કે વૈષ્ણવા નામ યથા સંભો કીધું છે ભાગવતમની અંદર. સૌથી શ્રેષ્ઠ કોઈ વૈષ્ણવ હોય, બરાબર, પરમ વૈષ્ણવ હોય, ભગવાનના સૌથી નજીકના કોઈ ઉત્તમ કોટીના ભક્ત હોય તો શિવજી છે. એટલે 12 મહાજનો, મહાજન એટલે શું? સૌથી બેસ્ટ કોઈ ભક્ત હોય ભગવાનના, એવા 12 મહાજનોમાંના એક મહાજન શિવજી છે, બ્રહ્માજી છે, નારદજી છે. બરાબર. 12 મહાજન છે શિવજી. પણ આપણને ડાઉટ છે, આપણને શંકા છે કે ભગવાન કોણ છે? હે, ઇન્દ્રએ એમ કીધું કે ભગવાન કૃષ્ણ છે. તમે ગોવર્ધન લીલા વાંચો, બધા દેવ દેવતાઓના રાજા, તમે જે કુળદેવીને માનતા હોય, બીજા દેવતાને માનતા, એના રાજા ઇન્દ્ર. એ ઇન્દ્ર એમ કે છે કે ના, ભગવાન તો કૃષ્ણ. ગોવર્ધન લીલામાં એમ કે છે કે હે વહાલા કૃષ્ણ, મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ. બરાબર. હે ભગવાન, બરાબર, તમે તો કરુણના અવતાર છો, મારાથી ભૂલ થઈ ગઈ, તમે ભક્ત વત્સલ છો, હું તમારો ભક્ત છું. આ ઇન્દ્રના શબ્દ, ઇન્દ્રની સ્તુતિ, ભાગવતમ 10મ સ્કંદ. બરાબર. તો ઇન્દ્ર એમ કે છે કે ભગવાન કૃષ્ણ. બ્રહ્માજી બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકમાં લખે છે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. ઈશ્વર તો પરમ છે, એ કૃષ્ણ છે. બરાબર. તો ત્યાં બ્રહ્માજી લખે. સ્વયં વેદવ્યાસજી, સુખદેવજી, સુત ગોસ્વામી શ્રીમદ ભાગવતમમાં લખે છે સ્કંદ 1 અધ્યાય 3, એતે ચાંચ કલા પુંસક કૃષ્ણ તું ભગવાન સ્વયં. કૃષ્ણ જ ભગવાન છે, વેદવ્યાસજી લખે છે. શિવજી પોતે બધી જગ્યાએ બોલે છે કે ભગવાન છે, કૃષ્ણ છે. બરાબર. પછી ઈસુ ખ્રિસ્ત આવ્યા અને ઈસુ ખ્રિસ્તે એમ કીધું કે ભાઈ હું તો મેસેન્જર છું અને ભગવાન ઉપર છે, ભગવાન ઉપર છે. ગોડ તો કે ઉપર છે, હું તો એનો સન છું. બરાબર. એને એમ કીધું. પછી મોહમ્મદ પયંગબર આવ્યા. બરાબર. એમને એમ કીધું કે ભાઈ હું તો દૂત છું, હું તો પયંગબર એટલે શું? પેગામ લઈને આવ્યો છું, ભગવાનનો મેસેજ લઈને, અલ્લાહનો મેસેજ લઈને આવ્યો છું. અચ્છા, અલ્લાહ ક્યાં છે? અલ્લાહ ઉપર છે. બરાબર.
હા બરાબર, અલગ અલગ સંપ્રદાય. પણ કૃષ્ણએ શું કીધું? કૃષ્ણએ ભગવદ ગીતામાં છાતી ઠોકીને કીધું હા એ ભગવાન હું છું. જે તમે કહો છો ઉપર છે, ઈસુ ખ્રિસ્તે કીધું ઉપર છે, બરાબર, મોહમ્મદ પયગંબરે કીધું કે ઉપર છે, ઇન્દ્રએ કીધું કે ભગવાન કૃષ્ણ છે, શિવજીએ કીધું તો આયા ભગવાન ભગવદ ગીતામાં કહે છે હા એ ભગવાન હું છું, એ ઈશ્વર હું છું, એ પરમ નિયંતા હું છું. પણ આપણને હજી ડાઉટ હોય છે, ભગવાન કોણ છે? બ્રહ્મા હશે, વિષ્ણુ હશે, મહેશ હશે, કોણ હશે? ડાઉટ હશે. આખા વૈદિક શાસ્ત્રોનો સાર છે કૃષ્ણ ભક્તિ છે. બરાબર. હવે આટલું સમજ્યા પછી આ તમને શું લાગે, ભગવાનને કઈ માર્કેટિંગ ની જરૂર છે? કઈ ભગવાન પોતે કેવા આવ્યા છે કે ના ના મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નહીં? તો ઘણા બધાને એમ થાય કે ભગવાન છે એ કહેવાય પોતાનું માર્કેટિંગ કરે છે. માર્કેટિંગ નથી કરતા. ભગવાન આપણને કેવા આવે છે કે જો ભાઈ ટોપ મોસ્ટ ઓથોરિટી હું છું. તમારે ધારો કે ચૂંટણી લડવી હોય તો તમને ખબર તો હોવી જોઈએ ને કે ભાઈ ઉપર સત્તા પાર્ટીમાં લીડર કોણ છે. ભાજપમાંથી લડું તો કોણ, કોંગ્રેસમાંથી લડું તો કોણ, અથવા બીજી કોઈ પાર્ટી. કારણ કે પેલા તમે ફોર્મ ભરો ત્યારથી તમને એ તો ખબર હોવી જોઈએ ને. તો તમે બધા અહીંયા એક ચૂંટણીનું ફોર્મ ભર્યું છે લેવલ 1 માં આવીને, છે કઈ ચૂંટણી? તો કે ભક્તિ. બરાબર. તો હવે ભક્તિનું ફોર્મ ભર્યું તમે, તો તમને એ તો ખબર હોવી જોઈએ ને કે સુપ્રીમ પર્સનાલિટી કોણ છે. મારે ભક્તિ કરવાની છે, પણ અલ્ટિમેટ ભક્તિ કોની કરવું? વેદોમાં તો ઘણા બધા અલગ ઉલ્લેખ છે. બરાબર. તમોગુણી માટે પણ છે, રજોગુણી માટે પણ છે. બરાબર. શિવ પુરાણ વાંચો તો એમ થાય કે શિવજી ભગવાન છે. દેવી ભાગવતમ વાંચો તો એવું લાગે કે દેવી ભગવાન છે. વિષ્ણુ પુરાણ વાંચીએ તો એમ થાય કે વિષ્ણુજી ભગવાન છે. કન્ફ્યુઝડ. એટલા માટે છેલ્લે શ્રીમદ ભાગવતમ સાર રૂપે આપ્યું વેદવ્યાસજીએ. અને ભાગવતમ ની અંદર જે વર્ણન થયું, બરાબર, કામ છે હા જઈ આવો, વાંધો નથી. દેવી ભાગવતમ વાંચીએ તો એમ થાય દેવી બરાબર ભગવાન છે. પણ જ્યારે આપણે શ્રીમદ ભાગવતમ વાંચીએ ત્યારે આપણને ખબર પડે કે હકીકત શું છે. જ્યાં ખરેખર ભગવદ ગીતા બરાબર સમજાય ત્યારે ખબર પડે. હવે ભગવાન એમ કે છે કે પાણીમાં હું સ્વાદ છું. શું કામ એવું કહે છે? જો મંદિરમાં હોય તો આપણને ભગવાન યાદ રહે, પણ મંદિરમાંથી બહાર નીકળીએ પછી ભગવાન તરત ભૂલાઈ જાય છે ને. એટલે ભગવાન એ કહે છે કે પાણીમાં હું સ્વાદ છું. તો જ્યારે પાણી પીએ તો તરત આપણને યાદ આવવું જોઈએ કૃષ્ણ. બરાબર. સૂર્યચંદ્રનો પ્રકાશ હું છું. મંદિરની બહાર નીકળ્યા, તમારા ઘરમાં સૂર્યપ્રકાશની એક કિરણ પડે તો યાદ આવી જાય કે ના ના મારા ભગવાનની શક્તિ છે. વૈદિક મંત્રોમાં ઓમકાર છું. ઘણા બધા એમ કે વેદોમાં ભગવાનનો કોઈ ઉલ્લેખ નથી. છે, ભગવાનના નામ જોગ છે, તો ઘણા બધા વેદાંતિઓ એમ કે ના વેદોમાં ભગવાનનું નામ નથી. જ્યારે નામ છે ઉપનિષદોમાં કૃષ્ણ, વિષ્ણુ નામ જોગ લખેલું છે બધી જગ્યાએ. પણ છતાં વેદાંતિઓને માનવું નથી, કારણ કે એને ભગવાનને નિરાકાર સાબિત કરવા છે કે ભગવાનનો કોઈ આકાર નથી. કૃષ્ણને ઐતિહાસિક પુરુષ માનવા છે એને. બરાબર. એટલા માટે એમ કે વેદોમાં ભગવાન નથી. તો ભગવાન એમ કહે છે કે વૈદિક મંત્રોમાં ઓમકાર જ હું છું. વેદનો કયો એવો મંત્ર છે જે ઓમકાર વગર ચાલુ થાય? એક પણ નહીં. દરેક વેદ મંત્ર ઓમકારથી જ શરૂઆત થાય. અને ભગવાન એમ કે એ ઓમ એટલે હું છું, બીજું કોઈ નથી. આકાશમાં હું શબ્દ છું. તમને મને હું બોલું છું, તમને સંભળાય છે. બરાબર. શું કામ સંભળાય છે? તો કે ભાઈ હું બોલું છું એના તરંગો હવાના માધ્યમ દ્વારા અલ્ટિમેટલી તમારે ત્યાં પહોંચતા હોય છે, ઇન્ટરનેટ થ્રુ. બરાબર. તો એ જે તરંગો તમારે ત્યાં પહોંચે, બરાબર, એ કઈ રીતના પહોંચે? તમારા ઘરમાં તમે બોલો છો, બીજાને સંભળાય છે, કઈ રીતના? તરંગો બને અને કાનના પડદામાં અથડાય, બરાબર, અને શબ્દ તમે સાંભળી શકો. તો એ આકાશની અંદર જે શબ્દ શક્તિ છે ભગવાન કે મારા કારણે છે. મનુષ્યોમાં હું સામર્થ્ય છું. પૌરુષમ ઋષુ. જ્યારે આપણને ઘમંડ આવે, અભિમાન આવે ને, ત્યારે યાદ રાખવું પૌરુષમ ઋષુ. બરાબર. આઈપીએસ, આઈએએસ, કલેક્ટર, ડોક્ટર, એન્જિનિયર, સાયન્ટિસ્ટ, બરાબર, આ બધાને ઘમંડ હોય. પણ એ ખરેખર એને વાંચવું જોઈએ કે તમારામાં અંદર જે જ્ઞાન છે, જે સામર્થ્ય છે, તો કૃષ્ણના કારણે છે. પૌરુષમ ઋષુ. ભગવાનની કૃપા છે તમારા ઉપર. બરાબર. આગળ ભગવાન કહે છે 8 થી લઈને 11 શ્લોકની અંદર કે ભાઈ મનુષ્યની અંદર જે કઈક સામર્થ્ય છે એ મારા કારણે, પૃથ્વીની સુગંધ છે એ મારા કારણે છે, અગ્નિની ગરમી મારા કારણે છે, જે બધા જીવે છે એનું જીવન હું છું, બધા તપસ્વીઓનું હું તપ છું. બરાબર. લેવલ 2 માં આપણે બહુ ડિટેલમાં જતા હોય છે આ બધાની અંદર. બધાનું મૂળ હું છું, બીજ જ હું છું. અરે બુદ્ધિશાળીઓની બુદ્ધિ હું છું. એક વખત હિરણ્યકશિપુને બહુ તપસ્યા કરી, બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. બ્રહ્માજીને કીધું બ્રહ્માજી અમર થઈ જવું છે. બ્રહ્માજી કે દીકરા હું અમર નથી, બીજું કઈક માગ. તો હિરણ્યકશિપુ કે ભાઈ આપણે બહુ બુદ્ધિશાળી, બરાબર,
ઘરની બહાર નહીં મરું, ઘરની અંદર નહીં, સવારે નહીં, સાંજે નહીં, અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, 84 લાખ યોનિઓમાં નહીં, 12 મહિનામાંથી એકેય મહિનો નહીં, આકાશ નહીં, જમીન નહીં, જીવિતથી નહીં, મૃતથી નહીં. આવું વરદાન આપો કે આનાથી હું મરું નહીં. બ્રહ્માજી કે તથાસ્તુ. હિરણ્યકશિપુ કે ભાઈ આપણે બહુ બુદ્ધિશાળી, બધું કવર કરી લીધું, બધું, હવે હું અમર થઈ ગયો. કે નિયર ટુ આપણે કમ્પ્લીટ અમર. અને પછી હાહાકાર મચાવી દીધો બધી જગ્યાએ, બસ 3 લોકમાં શાસન. હિરણ્યકશિપુનો કેટલો ડર હતો. જે દેવી દેવતાઓને આપણે પૂજા કરીએ છીએ, એ દેવી દેવતાઓના રાજા ઇન્દ્ર છે ને, એ ખાલી હિરણ્યકશિપુની ભવા હલે ને, ઊંચી થાય ને, ઇન્દ્ર દોડતા થઈ જતા. એટલો હાહાકાર મચાવી દીધો હતો હિરણ્યકશિપુએ. ત્યારે બધા જાય છે ભગવાન પાસે, ભગવાન કઈક કરો. બરાબર, બ્રહ્માજી પાસે ના ગયા, કારણ કે વરદાન જ બ્રહ્માજીનું દીધેલું. બરાબર, એટલે હવે ભગવાન નારાયણ પાસે આવ્યા, ભગવાન કૃષ્ણ પાસે આવે કે ભગવાન અવતાર લો, કઈક કરવા હિરણ્યકશિપુને. ત્યારે ભગવાન નરસિંહદેવ તરીકે પ્રગટ થાય પ્રહલાદ મહારાજ. બરાબર, માટે અને હિરણ્યકશિપુને કઈ રીતના મારે? ઘરની અંદર નહીં, ઘરની બહાર નહીં, ઉમરા ઉપર લઈ જાય છે. સવારે નહીં, સાંજે નહીં, સંધ્યા ટાઈમે. અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, નખથી. જીવિતથી નહીં, મૃતથી પણ નહીં. નખ છે, જીવતા પણ નથી, મરેલા પણ નથી. જો જીવતા હોત તો નખ કાપવામાં આપને દુખાવો થવો જોઈએ, પણ થતો નથી. અને મરેલા હોત તો વધવા ન જોઈએ, પણ વધે તો છે. તો જીવતાય નથી, મરેલાય નથી, એટલે જીવિત પણ નહીં, મૃત પણ નહીં. 84 લાખ યોનિઓમાં પણ નહીં. અચ્છા, નરસિંહદેવ પ્રગટ થયા તો ઉપરનો ભાગ સિંહનો અને નીચેનો ભાગ શેનો? તો કે પુરુષનો. નરસિંહદેવ પ્રગટ થયા તો બ્રહ્માજી તરફ લેપટોપ લઈને બરાબર બધો ડાટા ચેક કરે કે ભાઈ 84 લાખ યોનિઓ આપણે બનાવી, આમાં આવું તો કઈ છે જ નહીં, આ છે શું? બધા દેવી દેવતાઓ ડરી જાય છે નરસિંહદેવનું વિકરાળ સ્વરૂપ જોઈને. નરસિંહદેવ જયારે ત્રાડ પાડે છે, દેવી દેવતાઓ બધા દૂર, કોઈ નજીક નહીં. બરાબર, નરસિંહદેવ આખી લીલા પૂરી કરે. બરાબર, અને 12 મહિનામાંથી એકે મહિનો નહીં, તો કે અધિક માસમાં મારીશ તને હું. આકાશમાં નહીં, જમીનમાં નહીં, કઈ વાંધો નહીં, મારી જાંગ ઉપર બેસાડું, ઉપર નહીં, નીચે નહીં. નખથી ફાડી નાખે છે. કોની? હિરણ્યકશિપુની છાતી. હિરણ્યકશિપુ કેટલો બળવાન હતો તમને ખબર છે? ઇન્દ્રના વજ્ર, વારંવાર ઇન્દ્ર એનું વજ્ર બરાબર હિરણ્યકશિપુને છાતી ઉપર મારે ને, તો હિરણ્યકશિપુને ગલગલિયા થતા હતા. ગલગલિયા, કોઈ સરસ મજાનું પીછું આમ અડાડતું હોય ને, આવું લાગતું. તો વજ્ર એટલે કેટલું સૌથી શક્તિશાળી કોઈ શસ્ત્ર હોય આ જગતની અંદર તો એ વજ્ર છે. અને હિરણ્યકશિપુને ગલગલિયા થતા હતા. આ અને એ છાતી ભગવાન નરસિંહદેવ એના નખથી આરામથી ફાડી નાખે. એવું નહીં કે બહુ તકલીફ પડી ભગવાનને. ભાગવતમાં વર્ણન છે. બરાબર, જેવી રીતના નાનું બાળક ઓલું કાગળિયું આમ કરીને ફાડી નાખે, એમ છાતી ફાડી નાખી. છાતી ફાડી અને પછી જનરલી કેવું થાય, ભગવાન આવી બધી લીલાઓ કરે ને તો બધા હાર પહેરાવા આવે ભગવાનને. દેવી દેવતાઓ પુષ્પવૃષ્ટિ કરે, પણ અહીંયા કોઈ નજીક આવે નહીં. શિવજીને બોલાવ્યા, શિવજી પણ દૂરથી વાતો કરે છે. બરાબર, કે ભગવાન હવે તો લીલા પૂરી થઈ ગઈ, હવે તો તમે શાંત થાવ. નરસિંહદેવ કે કઈ રીતના શાંત થાવ? મારા ભક્તને હેરાન કરે છે, શાંત નહીં થાવ. ભગવાન બહુ સમજાવે છે, મહાદેવ શાંત થતા નથી. પછી તો કે એક કામ કરો, કોઈ પણ પુરુષ શાંત ક્યારે થાય? તો કે પત્નીની સામે હારા હારા શાંત થઈ જાય. લક્ષ્મીજીને બોલાવો. લક્ષ્મીજીને બોલાવે છે. લક્ષ્મીજી આવે છે, જાય છે કે હમણાં કે હું કહી દઉં કે આ બધું નાટક બંધ કરો, ક્યાં સુધી પછી બધું હોય? હવે કાલો ઘરે જવું છે. સવારના નીકળી ગયા છો. લક્ષ્મીજી જઈને જોવે છે, અને જોતા હોય લક્ષ્મીજીને આંખો ફાટી જાય છે. આવું તો આપણા ડેટાબેઝમાં નથી, આવો ફોટો તો મને નહોતો મોકલાયો પ્રોફાઇલમાં. બરાબર ને? બ્રહ્માજીને કહે છે કે ભાઈ તમે ચીટિંગ ન કરો, આ અમારા વિષ્ણુ નથી, અમારા કૃષ્ણ નથી. અરે જોવો માતાજીના પગ જોવો, તમે રોજ પગ સેવનની પગ બરાબર રોજ પગ દબાવો છો ને, તમે એનું મોઢું નહીં જુઓ, પગ જુઓ તમે ઓળખી જઈશો. લક્ષ્મીજી જોવા ગયા, હાય કે પગ તો બરાબર છે તો વિષ્ણુ, પણ અત્યારે આ એ મૂડમાં નથી, અત્યારે નજીક જવાય નહીં, હું જાઉં છું ભાઈ. બરાબર, લક્ષ્મીજી કે હું જાઉં છું, આપણું કામ નહીં. લક્ષ્મીજી જતા રહ્યા. કોઈ નથી શાંત ના થાય નરસિંહદેવ, કોઈ નથી નહીં. દેવી દેવતાઓ, ઇન્દ્ર, બ્રહ્મા બધા દૂર કરે. અને છેલ્લે બ્રહ્માજીને આઈડિયા આવે, એક કામ કરો, આવ્યા કોના માટે? નરસિંહદેવ માટે આવ્યા છે ને, સોરી પ્રહલાદ મહારાજ માટે આવ્યા છે ને. પ્રહલાદ મહારાજ ને કે છે, બેટા આવ નજીક, આવ આવ આવ. એટલે આ હાર છે ને હરવેક થી નરસિંહદેવ ને જાને પહેરાય ને ભાઈ. ત્યારે પ્રહલાદ મહારાજ જાય, નરસિંહદેવ ને હાર પહેરાવે, ત્યારે નરસિંહદેવ ખૂબ જ એક કરુણામાં ડૂબી જાય છે. અને પ્રહલાદ મહારાજ ને ખોળામાં બેહાડી, અને સિંહ એના બાળકોને ચાટે ને, બરાબર, તો એમ નરસિંહદેવ પ્રહલાદ મહારાજ ને ચાટે છે જીભથી, ખૂબ જ પ્રેમ કરે છે. બરાબર, તો આવી રીતના બુદ્ધિશાળીઓની બુદ્ધિ છું. ભગવાન કે બુદ્ધિશાળીઓમાં બુદ્ધિ છું, બુદ્ધિમાં હું તારો બાપ છું.
રાવણે આવું જ કઈક વરદાન માંગ્યું હતું ને, આનાથી ના મરું, તેનાથી ના મરું. મનુષ્યોને કવર નહોતા કર્યા રાવણે, અને પશુઓને કવર નહોતા કર્યા, બાકી દેવ દેવતાઓ એને કવર કરી લીધા હતા. બરાબર. રાવણને અભિમાન હતું કે મનુષ્ય મારો શું બગાડી શકે. રામચંદ્રજી મનુષ્ય સ્વરૂપે આવ્યા, વાનરોને સહાયતા લઈને મારી નાખ્યો રાવણને. બુદ્ધિશાળીમાં ભગવાન કે હું તારો બાપ છું. બરાબર. તો બધી શક્તિશાળી પુરુષોનું પરાક્રમ હું છું, તાકાત હું છું, ધાર્મિક સિદ્ધાંતોની વિરુદ્ધનું જાતીય જીવન હું છું. બરાબર. તો આટલું બધું સમજ્યા પછી પણ ભક્તિ પ્રાપ્ત ના થાય ઘણા બધાને. શું કામ? શું કામ ભક્તિમાં આગળ ના વધે? ઘણા બધા કારણો છે, આપણે આગળ જોયું અને હજી આપણે ચર્ચા કરીશું. તો 12મા શ્લોકની અંદર ભગવાન એમ કે છે કે તું એક જાણી લે કે સત્વગુણી હોય, રજોગુણી હોય, તમોગુણી, બધી મારી શક્તિ દ્વારા પ્રગટ થાય છે. સત્વગુણી હોય, રજોગુણ કે તમોગુણ, 14મા અધ્યાયમાં 3 ગુણો વિશે આપણે સમજીશું. બરાબર. તો બધું મારા કામ, હું સર્વકાય છું, હું સ્વતંત્ર છું. ભગવાન એમ કે છે કે હું સ્વતંત્ર છું, ભૌતિક પ્રકૃતિના ગુણોને હું આધીન નથી. માયામાં હું બરાબર, માયાથી હું બંધાઈ જતો નથી, કર્મના બંધન મને થતા નથી, માયા મારે આધીન છે. કૃષ્ણ એમ કે છે 13મા અધ્યાયમાં, 13મા શ્લોકમાં કે છે કે સત્વ, રજ અને તમ 3 ગુણો દ્વારા મોહિત પામેલું આ જગત ગુણાતીત અને અવિનાશી એવા મને જાણતું નથી. આપણે બધા ભગવાનને જાણી શકતા નથી. શું કામ? તો કે માયામાં પડી ગયા. ત્રિગુણી માયા, સત્વ, રજ અને તમ દ્વારા આપણે મોહિત થઈ ગયા, એટલે આપણે ખરેખર ભગવાનને જાણી શક્યા. બરાબર. તો આગળના શ્લોકની અંદર ભગવાન હવે સમજાવે છે કે ભગવાન માયામાં પડી જવાથી તમને જાણી ના શક્યા, તો ભગવાન કઈ રીતના માયામાંથી બહાર નીકળી શકીશું? ને ભગવાન માયા એટલે શું? માયા કોની શક્તિ છે? ઘણા બધા એમ કે ને કે રામચંદ્રજી છે માયામાં પડી ગયા, કૃષ્ણચંદ્રજી છે માયામાં પડી ગયા, એમને પણ શ્રાપ લાગે. તો ભગવાન 14મા શ્લોકની અંદર બહુ ક્લિયરલી કહે છે, દેવી યશામ ગુણમયી મમ માયા દુરતયા મામે વયે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. અરે માયા મારે આધીન છે. દેવી યશામ ગુણમયી મમ માયા દુરતયા, મારી માયા ભૌતિક પ્રકૃતિની 3 ગુણો ત્રિગુણની માયા છે ને, એને પાર કરવી બહુ અઘરી છે. ભગવાન કે દુષ્કર છે, વેરી ડિફિકલ્ટ છે. જે મેં કાયદો આપ્યો છે કર્મનો સિદ્ધાંત, માયા દેવી, વેરી ડિફિકલ્ટ. કોઈ પોતાની મેળે એને પાર કરી શકતો નથી. તો ભગવાન કઈક રસ્તો તો આપો માયામાંથી બહાર નીકળવાનો. ભગવાન કે બહુ સરળ, મામે હોય પ્રપદ્યંતે, મને શરણાગત થઈ જાઓ. બરાબર. તો માયા તમને ટચ કરશે નહીં. માયા મેં તામ તરંતી તે. પ્રપદ્યંતે બહુ જરૂરી છે, ભગવાનને શરણાગત થવું જોઈએ. બરાબર. જયારે ભગવાનને શરણાગત થાય તો ભગવાન સ્વયં 12મા અધ્યાયમાં કે છે કે હું પોતે આવું છું. બરાબર. અને આગળના શ્લોકમાં હવે આપણે જોઈએ કે આટલું બધું આપણે સમજાવીએ. ભગવદ ગીતાના 7 અધ્યાય પૂરા છે. ઘણા બધા તો લેવલ 1, 2 કરી નાખે તો ઘણી વાર ભગવાનને શરણાગત નથી થઈ શકતા પ્યોરલી. બરાબર. શું કામ? શું કામ શરણાગત ના થાય? તો ભગવાન એના 4 પ્રકારના માણસોની વાત કરે છે. ભગવાન કે 4 પ્રકારના માણસો આ નંગ છે, નમૂના છે, આ કોઈ દી મારા શરણે નહીં આવે. કયા કયા? નમામ દુષ્કૃતિનો મૂઢા. પેલું તો મૂર્ખ. મૂર્ખ ભગવાનના શરણે ના જાય. મૂર્ખ એટલે કોને? ખરેખર મૂર્ખ કોને કહેવાય? ખરેખર મૂર્ખ એ છે કે જે ભગવત ભક્તિમાં નથી, એ મૂર્ખ છે. બરાબર. જેને એમ છે કે મારી પાસે ટાઈમ નથી. આજકાલ તમે કોકને એમ કહો કે ભગવદ ગીતાના ક્લાસમાં આવો, તમને એમ કહેશે કે મારી પાસે ટાઈમ નથી. સૌથી મોટો મૂર્ખ માણસ છે. કારણ કે મનુષ્ય જીવન શેના માટે છે? ભગવત પ્રાપ્તિ માટે, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા કરવા માટે, પૈસા કમાવા માટે છે મનુષ્ય જીવન, ભોગો ભોગવવા માટે છે, મજા કરવા. અરે મજા તો શેરીનો કૂતરો પણ કરે છે. શેરીનો કૂતરો પણ જમે છે, એ એની બખોલ બનાવે છે, એ જાતીય જીવન જીવે છે. બરાબર. એ પણ ઊંઘે છે. બરાબર. આહાર, નિંદ્રા, ભય, મૈથુન 4 વસ્તુ એ કરે, 4 વસ્તુ આપણે કરી. તફાવત શું? તફાવત એ હોવો જોઈએ કે આપણામાં અથાતો બ્રહ્મ જિજ્ઞાસા થવી જોઈએ. ના થાય તો મૂર્ખ છે. પ્રભુપાદજી લખે છે. ને પ્રભુપાદજી એને ગધેડા સાથે સરખાવ્યો છે. ગધેડો છે. બરાબર. કે જેના પ્રશ્ન નથી થતો. મૂર્ખ. તો આવા મૂર્ખાઓ ક્યારે ભગવાનના શરણે આવતા નથી. બીજું, પ્રપદ્યંતે નરાધમા. નરાધમ હોય ને એ ભગવાનના શરણે ના જાય. નર ની અંદર સૌથી અધમ. બરાબર. જન્મ બ્રાહ્મણ કુટુંબમાં થાય, જન્મ વૈષ્ણવ કુટુંબમાં થાય, છતાં ભક્તિ ના થાય. તો આને કહેવાય નરની અંદર અધમ. બરાબર. લાઈક જગાઈ મધાઈ. બરાબર. ક્યારેક આપણે પ્રસંગ લઈશું. અને પછી માયા અપત જ્ઞાના, કે જેનું જ્ઞાન માયા વડે હણાઈ ગયું છે. બરાબર. આવું આપણ ના આવે. માયા વડે કોનું જ્ઞાન હરાઈ જાય? તો કે સાયન્ટિસ્ટો, વૈજ્ઞાનિકો, હાઈફાઈ માણસો, તત્વચિંતકો, કવિઓ,
એવા કેટલાય ગુજરાતમાં એવા કવિ છે મૂર્ખાઓ, બરાબર, હું નામ નથી લેતો, વળી પાછું કોન્ટ્રોવર્સી થઈ જશે, ફેમસ બહુ છે, બરાબર, પણ કૃષ્ણના વિરોધમાં પોતાનું અશ્લીલતા જ પોતાને પીરસવી છે અને માણસો એને ફોલો કરે છે, બરાબર, ઘણા બધા છે એવા. તો આ બધાનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું. મોટા મોટા ડોક્ટરો, એન્જિનિયરો માયા એનું જ્ઞાન હરી લે છે. ભગવાન કે આ બધા બહુ જ્ઞાની, બહુ હાઈફાઈ લોકો હોય, તમે એને કહો ને કે આવો ને આપણે મંદિરે જઈએ અથવા આપણે હરે કૃષ્ણ મહામંત્ર નો જપ કરીએ, ના ના અમે બહુ સુખી છીએ, અમારે કાંઈ જરૂર નથી ભાઈ, બધું અમારું બરાબર ચાલે, અમે કાંઈ કરવું નથી. અથવા વૈજ્ઞાનિકોને આપણે કહીએ તો અરે અમારાથી જ બધું ચાલે છે, ભગવાન જેવું કઈ છે જ નહીં. ખોટી વાત છે, હવામાં વાતો. માયા અપત જ્ઞાની, ભગવાન કે આવા મારી પાસે નહીં આવે શરણે. અને અસુર, છેલ્લે ભગવાન કે છે આસુરમ ભાવમાશ્રિત. કોઈકનું માઇક ચાલુ થઈ ગયું છે, વિજયાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આસુરમ ભાવમાં આશ્રિત, બરાબર, છેલ્લે આસુરી કે જેનું કામ જ છે ભગવાનનો વિરોધ કરો, બરાબર, એનો જન્મ જ એટલા માટે, ધ્યેય, એનો ધ્યેય જ છે ભગવાનને નકારવા, બરાબર. નાસ્તિક, ભગવાન અવતરિત થયા જ નથી. તમે જોવા ગયા હતા ગણપતિ જે લખ્યું, તમે જોવા ગયા હતા વેદ વ્યાસજી બોલતા તો તમે જોયું છે રૂબરૂ? હે, ખોટી હવામાં વાતો છે, આવું કઈ ના હોય. કોઈક એક પોથી લખી કાઢી અને તમે બસ એ પોથીને ફોલો કરવા માંડ્યા, ખોટી વાત છે ભાઈ, આવું ના હોય. આને કહેવાય આસુરી ભાવમાં આશ્રિત. તો આવા 4 પ્રકારના માણસો ભગવાનના શરણે જાતા નથી, બરાબર. જગાઈ મદાઈ છે, રાવણ છે, બરાબર, આ બધા જાતા નથી ભગવાનના શરણે. હવે 4 પ્રકારના પુણ્યશાળી માણસો પણ છે કે જે ભગવાનના શરણે જાય છે, બરાબર. ભગવાનના શરણે કોણ જાય? તો કે સુકૃતિનો અર્જુનો. જો આ શબ્દ આવે છે ને સુકૃતિ, સુકૃતિ એટલે આપણે, મેં તમને સમજાયું એ કે સુકૃતિ હોય તો તમે ભગવાનના શરણે જાઓ. 4 પ્રકારે કીધું છે. સૌથી પહેલું કીધું છે આર્તો. આર્તો એટલે દુઃખી. દુઃખ પડે તો કૃષ્ણ યાદ આવે ને. હે દ્વારકાના નાથ, હે જગતના સ્વામી, મારી હમું જો કઈક, હે કાળિયા ઠાકર કઈક કૃપા કર મારા ઉપર. દુઃખ પડે ત્યારે આવું બધું આવડે કે નહીં? પછી ત્યારે સુખ પડે ત્યારે ક્યાં દ્વારકાધીશ ને ક્યાં કાળિયા ઠાકર, આપણે કઈ લેવા દેવાની, પાર્ટી એન્જોય, નો યાદ આવે ભગવાન. આર્તો, દુઃખી, તોય ભગવાન કે છે કઈ વાંધો નહીં. દુઃખ પડે ત્યારે કૃષ્ણ યાદ આવે ને, બહુ મોટી વાત છે. માણસોને દુઃખ પડે ને ક્યાંય ને ક્યાંય ફસાઈ જાય, મેલી વિદ્યામાં, દાણામાં, ક્યાંય ને ક્યાંય ફસાઈ જતા હોય છે. દુઃખ પડે કૃષ્ણ યાદ આવે તો ભગવાન કે ના, એ પુણ્યશાળી માણસ છે, બરાબર. બીજું અર્થાર્થી. આર્તો અર્થાર્થી, અર્થ, બરાબર, જિજ્ઞાસુ. આર્તો પછી અર્થાર્થી. અર્થાર્થી ને લઈ, અર્થાર્થી એટલે શું? રોકડા. રોકડા જોતા હોય કૃષ્ણ યાદ આવે કે નહીં? ભગવાન, હે ભગવાન, તમે તો લક્ષ્મીના પતિ છો, તમારા પત્નીને કહો ને થોડુંક અમારા સામું જોવે, કેટલું કામ કરીએ પણ કાંઈ ભેગું નથી થતું, થોડુંક કહો ને અમારી સામું જોવે, તમે તો લક્ષ્મી પતિ છો, કઈક થોડુંક ડિસ્કાઉન્ટ કરાવો ભગવાન. રોકડાની જરૂર પડે ત્યારે યાદ આવે ને, હે ભગવાન, ઘરના મકાન થઈ જાય ને, હે દ્વારકા વાળા, ઘરના મકાન થઈ જાય તો હું ઉઘાડા પગે આવીશ દ્વારકા આવી. રોકડાની જરૂર પડે તો દ્વારકા વાળો યાદ આવે. પછી જિજ્ઞાસુ. ઘણા બધા જિજ્ઞાસા જાણવાની. આ બધા હરે કૃષ્ણ વાળા કરે છે શું? સવારમાં હાથમાં માળા, બરાબર, ઓલું કહેવાય પ્લાસ્ટર હોય, એમાં આ રીતના બધા હાથ લઈને આખો દી ફરતા હોય જ્યાં હોય ને, બરાબર. યાત્રાધામમાં જો બધા હરે કૃષ્ણ વાળા આમ જ હોય, હાથમાં માળા, ચાલુ. કરે છે શું? જાણવું છે, જિજ્ઞાસા થાય. હરે કૃષ્ણ મહામંત્ર એટલે શું છે, કોને આપ્યો છે, ભગવાન એટલે કોણ છે, હાલો જાણવું છે, જિજ્ઞાસા, એ બધા આવે, બરાબર. અને છેલ્લે સત્યના જ્ઞાન, પરમ સત્યના જ્ઞાનની શોધમાં, જેનું થિયરિકલ ક્લિયર છે, થિયરી વાંચી લીધું, વેદો ઉપનિષદો પુરાણો વાંચ્યા, પણ હજી પ્રેક્ટિકલ નથી થયું, તો એ લોકો પણ ભગવદ્ ગીતા અને ભગવાનના શરણે આવે કે ના ના, મારે પ્રેક્ટિકલી પણ જોવું છે ભગવાન કોણ છે. તો આ 4 પ્રકારના વ્યક્તિ ભગવાનના શરણે આવે છે. હવે આના ઉદાહરણો તમે અનમ્યુટ કરીને બોલતા જાઓ. પહેલો પ્રસંગ કયો છે? પહેલો પ્રસંગ બોલો. ગજેન્દ્ર મહારાજ. ગજેન્દ્ર મોક્ષ નો પ્રસંગ, શ્રીમદ ભાગવતમ. આર્ત, દુઃખી. બીજું હા, કઈ કેટેગરીમાં? આર્ત, દુઃખી, વસ્ત્રહરણ થાય ને, બરાબર. છેલ્લે ભગવાનને યાદ કરે, ગોવિંદા ગોવિંદા ગોવિંદા, અને ભગવાન દોડતા આવે છે એના ચીર પૂરવા માટે, બરાબર. અને આ પછી ત્રીજું બોલો, કોણ છે અહીંયા ગર્ભમાં? બહાર નથી નીકળવું, હું નહીં નીકળું, નહીં. સુખદેવજી. સુખદેવજી છે ગર્ભમાં. સોરી, પરીક્ષિત મહારાજ છે ને કે સુખદેવજી છે? કોણ છે બોલો? સુખદેવજી છે. સુખદેવજી છે. સુખદેવજી છે. 18 વર્ષ સુધી બહાર નથી નીકળતા. કાં તો કે બહાર નીકળીશ તો માયા
પકડી લેશે. ભગવાન સ્વયં આવીને ગેરંટી આપે, બહાર નીકળી જાઓ, હું છું, ચિંતા ના કરીશ. બરાબર. 12 કે 18? 12 રાખો. બરાબર, કન્ફર્મ કરી લેજો પછી. રેડી? અને આગળ અહીંયા કોણ છે? પરીક્ષિત મહારાજ. કઈ કેટેગરીમાં પરીક્ષિત મહારાજ? જિજ્ઞાસુ. જિજ્ઞાસુ જાણવું છે. હા, જિજ્ઞાસુ જાણવું છે મારે. બરાબર, મારા જીવનનો ઉદ્દેશ્ય અલ્ટિમેટલી શું છે? સુખદેવજીના શરણે જાય છે, જાણવું છે મારો જીવનનો હેતુ શું છે, અંતકાલે શું કરવું જોઈએ. બરાબર. અને અહીંયા કોણ છે? ધ્રુવ મહારાજ. શું જોતું હતું ધ્રુવ મહારાજને? રોકડા. રોકડાની જરૂર નથી. અરે તો ભક્ત નહોતા, ભગવાનના પરમ ભક્ત. પણ એ પછી થયા. પેલા રોકડા નહીં, રોકડા જોતા હતા એને તો. બ્રહ્માજી કરતા પણ મોટું રાજ્ય જોઈતું હતું એને. પછી અહીંયા કોણ છે? હનુમાનજી મહારાજ. નહીં, હનુમાનજી નથી. સુગ્રીવ છે. સુગ્રીવ છે. અર્થાર્થી, પત્ની અને રાજ્યની કામના. અને છેલ્લે આ બધા ઋષિ મુનિઓ, શૌનક આદિ ઋષિઓ નેમી શરણમાં બેઠા છે. અને એ બધા જીવનનું ઉદ્દેશ્ય જાણવા માટે બેઠા છે. બરાબર, જ્ઞાની છે એ બધા. તો આવી રીતના બધા કેટેગરી અલગ અલગ છે. હવે આપણને એમ થાય કે ધ્રુવ મહારાજ તો ભગવાનના ભક્ત હતા, એને તમે અર્થાર્થી કેટેગરીમાં કેમ અહીંયા મૂકેલા છે? અર્થાર્થી તો રોકડા વાળાની કેટેગરી છે. આપડા જેવું કહેવાય ને અર્થાર્થી એટલે. તમને મને એમ થાય કે દ્વારકા ગયા છે, હાલ ને માનતા આવી ભગવાન દ્વારકા વાળા, થોડુંક સામું જોજે, ઘરની ગાડી કઈક થઈ જાય તો મજા આવી જાય. આપણે બધા રોકડા વાળા. ધ્રુવ મહારાજ રોકડા વાળાની કેટેગરીમાં એ મૂકેલા છે. તો આપણને એમ થાય કે આવું કેમ? તો આના પાછળ શ્રીમદ ભાગવતમ સ્કંદ 4 કથા છે કે એકદમ શરૂઆતની વાત છે. બ્રહ્માજીના પુત્ર મનુ મહારાજ અને મનુ મહારાજના પુત્ર ઉતાનપાદ. અને ઉતાનપાદને 2 પત્નીઓ, એક તો સુનીતિ અને બીજું સુરુચિ. બરાબર. એમાં સુનીતિના જે પુત્ર જે છે એ ધ્રુવ મહારાજ છે. સુરુચિના પુત્ર બીજા છે. બરાબર, 2 પુત્ર છે, પણ 2 અલગ અલગ પત્ની દ્વારા પુત્ર. અને રાજા ઉતાનપાદ છે સમ્રાટ. બરાબર. હવે એક સમયે ઉતાનપાદ છે એ સિંહાસન ઉપર બેઠા છે, અને જે સુરુચિ જે છે ને એનો બાળક એના ખોળામાં બેઠો છે. અને સુનીતિના પુત્ર એટલે અહીંયા ધ્રુવ મહારાજ છે. એ પણ જોવે છે કે પપ્પાના ખોળામાં મારો ભાઈ બેઠો છે, તો પપ્પા પપ્પા કરતા બાજુમાં પપ્પા મને ખોળામાં બેહાડો ને, પપ્પા મને બેહાડો ને, એમ કરીને બેસવાની કોશિશ કરે. અને આ જોવે છે સુરુચિ, એની સાવકી માતા. સાવકી માતા એ જોવે છે અને એને ખૂબ જ ખીજાય છે કે આ સિંહાસન ઉપર બેસવાનો અને તારા પિતાના ખોળામાં બેસવાનો તારો કોઈ અધિકાર નથી. આ તો બાળક છે, થોડું સમજે, હજી પ્રયત્ન કરે છે. અને સુરુચિ ખૂબ જ ખબરદારી કે તારો કોઈ હક નથી કે. બરાબર. ખરેખર તારે એના ખોળામાં બેહવું હોય ને તો તારે મારા કુખે જન્મ લેવો પડે, ધ્રુવ મહારાજને કહે છે. અને હવે ક્ષત્રિયનું લોહી ઉકળે ધ્રુવ મહારાજને, રડવા માંડે. નાનું બાળક. બરાબર, વિચાર કરો. પણ આ સમયે ઉતાનપાદજી પણ કઈ બોલતા નથી. શું કામ? મોહિત થઈ ગયેલા છે સુરુચિથી. બરાબર. સુરુચિ જેમ કે એમ જ થાય એવું નહીં. અત્યારે આપણે જ કરવું પડે છે એવું નહીં. તમે ચિંતા નહીં કરતા. આ બહુ જૂનું આયલું આવે છે, પત્ની કેમ કરવું પડતું. સમ્રાટ હતા તો એ પત્નીની સામે કઈ નહોતા બોલી શકતા. આપણી શું વિશ્વાસ છે આપણે બોલી શકીએ પત્નીની સામે? બહુ ચિંતા નહીં કરવાની. આ બહુ જૂનો ટ્રેન્ડ આયલો આવે છે. બરાબર. તો ક્ષત્રિયનું લોહી ઉકળે. સુરુચિએ કીધું કે એવું હોય ને તો તું વિષ્ણુજીની ભક્તિ કર, નારાયણની ભક્તિ કર. ઘણી વખત આવું થાય, કોઈ ખરાબ વ્યક્તિ હોય ને એની પાસેથી પણ જ્ઞાન પ્રાપ્ત થઈ જાય. આમાં થાય એવું. સુરુચિ ભગવાનના ભક્ત નહોતા, પણ જ્ઞાન તો એને સાચું આપી દીધું. શું કીધું? કે ભાઈ નારાયણની ભક્તિ કર ને તો તને આ બધું પોસિબલ થાય, બાકી શક્ય નથી. ધ્રુવ મહારાજ નીકળી જાય. બરાબર. અને એમની માતા પાસે જાય. હરે કૃષ્ણ. પ્લીઝ અનમ્યુટ. બહુ ડિસ્ટર્બન્સ આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો વિજયા ઝાલાજી, હરે કૃષ્ણ. તો ધ્રુવ મહારાજ છે એ બધું ત્યાંથી નીકળી જાય મહેલમાંથી અને એમની માતા પાસે જાય. અને માતા એને ખૂબ સરસ સમજાવે છે, જો તું છે ને એવું કઈ નહીં કરતો, તું તારી છે ને સાવકી માતા સાચું કે છે, સાવકી માતા સાચું કે છે, એના વિરુદ્ધમાં કઈ એવું કાવતરું ષડયંત્ર કે એને કઈ નુકસાન થાય ને એવું કઈ નહીં કરતો. બરાબર. પણ એને સાચું કીધું છે, તું નારાયણની ભક્તિ કર. બરાબર. તો એમની માતા પણ સુનીતિ પણ આવું જ કે છે. અને પ્રહલાદ મહારાજ ધ્રુવ મહારાજ છે નીકળી જાય છે મહેલ છોડીને. હવે તો કૃષ્ણને પ્રાપ્ત કરીને રહો, એ નારાયણને પ્રાપ્ત કરીને રહો. બહાર નીકળ્યા. જેવા બહાર નીકળ્યા તરત ભગવાન કોને મોકલે? નારદજીને. જો તમે ભગવાન તરફ એક ડગલું મૂકો છો, ભગવાનને તરત ખબર પડી જાય છે. નહીતર નારદજીને કેમ ખબર? તરત નારદજી મળે છે, ધ્રુવ મહારાજને કહે છે કે ઉભા રહો.
જ્ઞાન આપે છે, સમજાવે છે કે જંગલમાં ના જવાય, હિંસક પશુઓ હોય, ટાઢ હોય, તડકો હોય, ભૂખ્યા રહેવું પડે, તમે તપ ના કરી શકો, ક્ષત્રિય છો, રાજા, તમે રાજકુમાર છો, તમારાથી નહીં થાય, બરાબર. અને ખૂબ જ્ઞાન આપે છે, જો ભાઈ ક્ષત્રિય સહન કરતા, અપમાન તો સહન કરતા શીખવું જોઈએ, બરાબર. અને આટલી નાની વાતમાં આવું ના કરવું જોઈએ, બધું સમજાવે. પણ ધ્રુવ મહારાજ કે બધી વાત સાચી નારદજી, પણ હવે તમે આ બધી વાત રહેવા દો, મારું લોહી ઉકળે છે અને મારે બદલો લેવો છે. મારે તો મારા દાદા કરતા પણ મોટું શાસન જોઈએ. દાદા કોણ? બ્રહ્માજી. મારે સત્યલોક કરતા પણ મોટું સામ્રાજ્ય જોઈએ. બતાવી દઈશ એકવાર, મારી સાવકી માતા અને મારા પપ્પાને બતાવી દઈશ કે મારી પાસે એના કરતા મોટું સામ્રાજ્ય છે અને હું એના કરતા મોટો રાજા છું. બતાવી દઈશ એકવાર. બહુ સમજાવે છે. અને પછી નારદજી એને મંત્ર આપે છે. કયો? ઓમ નમો ભગવતે વાસુદેવાય. હવે આ પ્રસંગ છે એ સૃષ્ટિના સર્જનની શરૂઆતનો પ્રસંગ. કારણ કે બ્રહ્માજી થી સીધા મનુ મહારાજ ને મનુ મહારાજ થી ઉતાનપાદ ને ઉતાનપાદ થી ધ્રુવ મહારાજ. સૃષ્ટિનું શરૂઆત. હજી રામચંદ્રજી નથી આવ્યા, હજી નરસિંહદેવ પ્રગટે નથી થયા, અને હજી દ્વાપર યુગમાં કૃષ્ણ મથુરાની જેલમાં જન્મ નથી થયો. ત્યારે મંત્ર આપ્યો છે નારદજી. કયો? ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવ એટલે કોણ? કૃષ્ણ. તો કૃષ્ણ દ્વાપર યુગ પેલા હતા નહીં, તો મંત્ર કઈ રીતના આપી દીધો નારદજી? મગજમાં લાઈટ થાય છે ને? બરાબર. ભગવાન કે છે અજ, આગળ કીધું ને, અજો અપી સન અવ્યયાત્મા. હું તો અજન્મા છું. એવો કોઈ સમય નહોતો કૃષ્ણ એમ કે છે કે હું નહોતો. એ તો આ દ્વાપર યુગમાં હું આયા છું, પછી બીજા બ્રહ્માંડમાં, ત્રીજા બ્રહ્માંડમાં, ચોથા બ્રહ્માંડ. હું તો અનંત છું, અનાદિ છું. મારો કોઈ દી જન્મ નથી, મારો કોઈ દી મૃત્યુ નથી. એટલે નારદજી જો ભગવાન દ્વાપર યુગમાં આવ્યા એની પહેલા જ એને મંત્ર આપી દીધો, ઓમ નમઃ ભગવતે વાસુદેવાય. બરાબર. અને નારદજી એમ કે છે કે મધુવનમાં જા, વૃંદાવનના કિનારે જા. ત્યારે પણ વૃંદાવન હતું. વૃંદાવનના કિનારે જા, ભગવાન ત્યાં લીલામાં સ્થિત છે, અને આ મંત્રનો જપ કરજે. ધ્રુવ મહારાજ ઘનઘોર તપ કરે છે. 1 મહિનો ખાલી ફળ ખાઈને, 1 મહિનો ખાલી પાંદડા, 1 મહિનો ખાલી પાણી, 1 મહિનો ખાલી વાયુ, અને છેલ્લે તો વાયુ પણ બંધ, શ્વાસ પણ બંધ. ઘનઘોર તપસ્યા, એક પગે ઉભા રહીને, બરાબર, તપસ્યા કરે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવાન સ્વયં નારાયણ પ્રગટ થાય છે એની સામે. પણ જેવા ભગવાન પ્રગટ થયા, નારાયણ પ્રગટ થયા, ધ્રુવ મહારાજની બોલતી બંધ. માગવાનું ભૂલાઈ ગયું, માગવાનું ભૂલાઈ ગયું. અને કઈ મોઢામાંથી શબ્દ ના નીકળે. સ્તુતિ કરવી છે, શબ્દ ના નીકળે. અને ભગવાન શંખ અડાડે અને તરત ધ્રુવ મહારાજ સ્તુતિ કરવા માંડે. અને ધ્રુવ મહારાજ ભાગવતમાં કહે છે, અરે મેં તો કાચના ટુકડા માટે આ બધી મહેનત કરી. કાચનો ટુકડો કહે છે, બ્રહ્માજી કરતા પણ મોટું શાસન, કાચનો ટુકડો, એના માટે આ બધી મહેનત કરી. પણ મને તો ભગવાન કોહિનૂર, મને તો કોહિનૂર મળી ગયો, મને સ્વયં નારાયણ મળી ગયા. ભગવાન મારે કાંઈ નથી જોતું. પણ ત્યારે ભગવાન એમ કહે છે કે ના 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 ના, તું માગવા માટે તે તપસ્યા કરી છે ને ભાઈ, બોલ, હું તને એવું રાજ્ય આપું, 36,000 વર્ષ સુધી તારું શાસન રહેશે. અને પછી તને વૈકુંઠ માનો એક ગ્રહ ધ્રુવ લોક તને આપીશ, કે બ્રહ્માજીના લોકનો નાશ થાય પણ ધ્રુવ લોકનો નાશ નહીં થાય, અને હું તારી સાથે રહીશ ત્યાં. આ ભગવાનની ભક્તિ છે. 6 જ મહિના તપસ્યા કરીને કોઈને જો સૌથી મોટું વરદાન મળ્યું હોય તો ધ્રુવ મહારાજ છે. બરાબર છે. કારણ કે ભગવાન કે છે, ધ્રુવ મહારાજે ના પાડી દીધી, નથી જોતું. પણ ભગવાન કે છે પછી છે ને ભવિષ્યમાં બધા કે છે કે કૃષ્ણની ભક્તિ કરે ને કોઈ, ભક્તિ કરે પછી ભગવાન મન જ બદલાવી નાખે, માગવાનું જ ભૂલવાડી દે. એટલે જો પછી ભવિષ્યમાં કોઈ મને એમ કે તમે ધ્રુવ મહારાજને ભૂલવાડી દીધું, એને રોકડા માટે કર્યું હતું, તમે ભક્તિ આપી દીધી. એટલે ભગવાન કે નહીં, રોકડાની વાત હતી, રોકડા તું લઈ જા, સાથે ભક્તિ તને હું અલગથી આપું. એટલે કોઈ ભગવાનને મેણું ના મારે. ના ના, ભગવાન તમે છે ને વિચારો બદલાવી નાખો છો, તમારી ભક્તિ કરીએ ને બદલાવી નાખો મન. તમે આપતા નથી, જે જોતું હોય આપતા નથી. ભગવાન બધું આપે છે, જે માંગો એ આપે છે. પણ અલ્ટિમેટ ટ્રુથ છે ભક્તિ છે. ઓકે, તો આ રીતના ભગવાન એમ કહે છે કે હવે આ જે 4 પ્રકારના વ્યક્તિ કીધા, આમાં જ્ઞાની હોય ને, એ શુદ્ધ ભક્તિમાં જે તલીન હોય ને, આ મને બહુ પ્રિય છે. ભગવાનને આરતો બહુ પ્રિય નથી. દુઃખી માણસો માંગવા જાય, માનતા, આપણે બધા માનતા માનીએ ને, ભગવાન હું પૂનમ ભરવા આવીશ, હું દ્વારકા પૂનમ ભરવા જઈશ. કા? તો કે મારું બિઝનેસ સેટ થઈ જાય, મારી જોબ સેટ થઈ જાય, ઘરમાં જે કંકાસ છે એ બધા ઓછા, આવું બધું હોય ને, ઘણું બધું હોય ડિમાન્ડિંગ, તો બધા જતા હોય. ભગવાન કે છે મને પ્રિય નથી. ભલે પુણ્યશાળી છે, આવે છે, મારો દીકરો છે, અમારે વાત્સલ્યનો સંબંધ છે, હું આપીશ, પણ એ શ્રેષ્ઠ નથી. શ્રેષ્ઠ કોણ છે? તો કે જે શુદ્ધ ભક્તિમાં તલીન થઈ જાય ને, શ્રેષ્ઠ છે નરસિંહ મહેતા, શ્રેષ્ઠ છે સુદામા. બરાબર. અને એ મને અત્યંત પ્રિય છે, અને હું એને પ્રિય છું. બરાબર. કારણ કે આવી ભક્તિ તો ભગવાન એમ કહે છે
કે બહુનામ જન્મ નામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે. જો તમે બધા કૃષ્ણના ભક્ત બનવાની કોશિશ કરી રહ્યા છો, બરાબર, અને આ કોઈ સામાન્ય નથી. ભગવાન પોતે આ 7.19 માં એમ કહે છે કે બહુનામ જન્મ નામ અંતે. બહુનામ એટલે કેટલાય બધા, લાખો ને કરોડો જન્મ થાય ને પછી ખૂબ જ જ્ઞાન પ્રાપ્ત કરી લીધા પછી મામ પ્રપદ્યંતે, મારા શરણે આવે. અને શું ખબર પડે? તો કે વાસુદેવ સર્વમ ઇતિ. વાસુદેવ કૃષ્ણ જ બધું છે ભાઈ, બધાનું મૂળ કૃષ્ણ. સૃષ્ટિનું સર્જન, સૃષ્ટિનું પાલન, સૃષ્ટિનો વિનાશ, બધાના પિતા, દેવી દેવતાઓથી લઈને બધાના અલ્ટિમેટ સોર્સ, અલ્ટિમેટ પિતા, આદિ અનાદિ કૃષ્ણ છે, વાસુદેવ છે. વાસુદેવ સર્વમ ઇતિ. સમહાત્મા શું દુર્લભ? ભગવાન કે આવો મહાત્મા તમને મળવો દુર્લભ થવાનો છે. આજે પણ તમારી આજુબાજુમાં નજર નાખો, કેટલા એવા કૃષ્ણ ભક્તો છે, અથવા તો કેટલા એવા ભક્તો છે જે કૃષ્ણને સર્વસ્વ માને છે. ના ના, કૃષ્ણ છે બધું છે, એની ભક્તિ કરીએ તો બધું આવી જાય છે. ભાગવતમ આ જ કે છે આપણને. પણ ભગવાન કે છે બહુ અઘરું છે, બહુનામ જન્મ અંતે આ પ્રાપ્ત થાય છે. ઈઝી નથી, સરળ નથી. કૃષ્ણ ભક્તિ એ સહેલી નથી, બરાબર. હવે ઘણા બધા ભગવાનને નિરાકાર માને છે. આખો એક માયાવાદી એવો પંથ છે, માયાવાદી. માયાવાદી એવું માને ભગવાનને કોઈ આકાર નથી. ભગવાન કેવા? નિરાકાર ને નિર્ગુણ. ભગવાનને આંખ છે, કાન છે, નાક છે, ના, ભગવાનને કાંઈ નહીં, ભગવાન નિરાકાર. નિરાકાર માંડી લઈને ભાઈ ઉપાધિ ને કા ભોગ લગાડવો નહીં, શ્રૃંગાર કરવો નહીં, બ્રાહ્મ મુહૂર્તમાં મંગળા આરતી કરવી નહીં, નિરાકારની માળા કેમ કરવી? નિરાકાર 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 માળા કરવી નહીં, કાંઈ નહીં. બેહી જાઓ, ઓમ કરીને કરો, બસ. થાય એટલું તપ કરો, બાકી કાંઈ નહીં. ભગવાન તો નિરાકાર છે, એને કઈ થોડો ભોગ લાગે? અચ્છા, નિરાકાર હોય, ભોગ ન લાગે તો કઈ ખાવા પીવામાં કઈ નિયમ હોય નહીં? ડુંગળી લસણ દાબો, કાંઈ ઉપાધિ નથી આપણે. ભગવાન નિરાકાર, બરાબર ને? મેં જોયા છે, મેં એવા સંન્યાસી પણ જોયા છે, બધું ખાય છે, બધું. ગાંજોય પીવે અને સિગારેટ પીવે. કા? ભગવાન તો નિરાકાર, કાંઈ નિયમ ન. ભગવાન પરમ તત્વ નિરાકાર છે. ભગવાન અહીંયા એના ગાલ ઉપર તમાચો મારે છે આ શ્લોકમાં, એ બધાને નિરાકાર કયો છો મને? અવ્યક્તમ વ્યક્તિ માપન્નમ મન્યતે મામ અબુદ્ધય. બુદ્ધિ વગરનો છે તું. જે લોકો નિરાકાર માને છે ભગવાનને, ભગવાન એને કે છે કે તારામાં બુદ્ધિ જ નથી. અબુદ્ધય પરમ ભાવમાં જાનંતો. તું મારો પરમ ભાવ જાણતો નથી. કયો પરમ ભાવ? મમ, હું અવ્યયમ છું, મારો નાશ ના થાય, અને ઉત્તમમ છું, હું શ્રેષ્ઠ છું, હું કૃષ્ણ છું, અને મારો આકાર છે, હું પુરુષ છું. ભગવાન કે છે ઈશ્વર પરમ કૃષ્ણ, હું જ પૂર્ણ પુરુષોત્તમ છું. આગળ 15મા અધ્યાયમાં કે છે ભગવાન નિરાકાર નથી. આ માયાવાદી, છાયાવાદી, નિરાકારવાદીઓને આપણે એમ પૂછીએ કે ભાઈ તમારો આકાર છે? તો કે હા, મારે 2 હાથ, નાક, કાન બધું. અચ્છા, તમારા પપ્પાને? તો કે હા, પપ્પાને બધું હતું, નિરાકાર નહોતા પપ્પા. અચ્છા, તમારા દાદા? તો કે હા, દાદાનો ફોટો જોયો છે, બરાબર. ફોટો છબી છે, મોટી મોટી, આમ વાકડી, આમ મૂછું છે, દાઢી, કમ્પ્લીટ આકાર સરસ છે. અચ્છા, તમારા ગુરુ મહારાજ, તમે જેની પાસેથી દીક્ષા લીધી, એ નિરાકાર હોવા જોઈએ ને? જ્ઞાન નિરાકાર પાસેથી લીધું હશે, જ્ઞાનનો સોર્સ એ નિરાકાર હોવો જોઈએ. ના, અમારા ગુરુ મહારાજ આકાર વાળા હતા હો, એને દાઢી ને બધું હતું. અચ્છા, તો જે પરમ તત્વ છે, બધાનો પિતાજી, એ બસ એ નિરાકાર, એનો આકાર નહીં. અચ્છા, તમારા બાપાનો આકાર, તમારા દાદાનો આકાર, તમારા ગુરુનો આકાર, ભગવાનનો આકાર નહીં, એ નિરાકાર. આ ફિલોસોફી છે. ભગવાન કે છે મૂર્ખ છો તમે, અબુદ્ધય. આ મૂર્ખાઓની ફિલોસોફી છે. ભગવાનનો આકાર છે. આકાર હોય ને ત્યારે ભક્તિ થઈ શકે, બરાબર. જાણવું જોઈએ, બરાબર. આગળ ભગવાન કે છે, હવે ભગવાન શું કામ બધાની સામે પ્રગટ નથી થતા? ઘણા બધા મૂર્ખાઓ આપણી આ સામે, તમારી સામે આવીને કે છે ભગવાન છે તો મારી સામે કેમ પ્રગટ નથી થતા? બતાવો મને તમારો ભગવાન. ભગવાન કે નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત મૂઢો એમ ના બીજાના. મૂર્ખાઓ મને જાણી શકતા નથી. નામ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. હું મારી જાતને આવૃત કરી દઉં. શેનાથી? યોગ માયાથી, પ્રકાશથી. એટલે કેટલા બધા તપસ્યા કરે હિમાલયમાં, ઘનઘોર તપસ્યા કરે, ઘનઘોર તપસ્યા, અને પછી બહુમાં બહુ તો પ્રકાશ સુધી પહોંચી શકે. આજકાલ તો ન્યાય નથી પહોંચી શકતા, અધૂરું મૂકીને અહીંયા આવી જ જાય છે, અખાડા ખોલીને ફોર્ચ્યુનરમાં જ ફરે છે, આજ કરે છે, બરાબર. બાકી બહુમાં બહુ તો પ્રકાશ સુધી પહોંચે, અને પછી સમાજમાં આવીને કે ભાઈઓ ભગવાન જેવું કઈ નથી, પ્રકાશ પ્રકાશ પ્રકાશ. ત્યાં ખાલી બે પ્રકાશ જોયો છે. બેટા, ભગવાને કીધું છે 7.25 કે હું પ્રકાશથી મારી જાતને આવૃત કરી દઉં છું. મૂર્ખાઓની સામે પ્રગટ નથી તો મતલબ તમે મૂર્ખ છો. તમે ભગવાનને નિરાકાર માન્યું. આગલા શ્લોકમાં કહી દીધું અબુદ્ધય, તમને બુદ્ધિ નથી. ભગવાનને
તમે નિરાકાર માનીને ભગવાનની ઉપાસના કરી તો ભગવાને તમને પ્રકાશ તરીકે દર્શન આપી દીધા, પણ ઓરિજિનલ સ્વરૂપનું દર્શન તમે કર્યું નહીં. કેમ ના કર્યું? તો કે ભગવાને એ સ્વરૂપ ઢાંકી દીધું એની યોગ માયાથી. તો ભગવાન બધાની સામે પ્રગટ થતા નથી. અરે સાક્ષાત ઉભા રહી જાય ને તોય ખબર ના પડે કે આ ભગવાન છે. ધૃતરાષ્ટ્રની સામે ઉભા હતા ને, દુર્યોધનની સામે ઉભા હતા, દુશાસનની સામે ઉભા હતા, ના ઓળખી શક્યા. અને એ જ કુંતી મહારાણી સામે ઉભા હતા. કુંતી મહારાણી કહે છે કે આજ નારાયણ છે, આજ વિષ્ણુ છે ને આજ પરમ તત્વ છે. ઓળખી ગયા હતા કુંતી મહારાણી. અર્જુન મહારાજ ઓળખી ગયા હતા. બરાબર ને? ત્યારે ભક્તિ થાય ને. 5 પાંડવોની ભક્તિ કેવી છે? આપણે થોડીક ભક્તિ કરીએ અને જીવનમાં કઈક તકલીફ પડે, ભક્તિ છૂટી જાય. 5 પાંડવોના 5 પુત્રોના ગળા કાપીને અશ્વત્થામાં લઈ ગયો હતો. તો પાંડવોને એમ નહોતું થયું કે ભગવાન અમારી હારે હતા ને અમારી હારે આવું થયું. આ તમારી માળા, આ તમારી કંઠી. આપણે કઈ કૃષ્ણ ભક્તિ કરવાની થતી નથી. મારા 5 બાળકોને તમે બચાવી ના શકો, શેના ભગવાન? બરાબર. ભક્તિ ડગે નહીં અને ભક્તિ કહેવાય. બરાબર. કારણ કે ભગવાન ખરેખર ભક્તિમાં જે બાધા રૂપ હોય એ લઈ લે છે. ભાગવતમની અંદર કહે છે. બરાબર. તો ભગવાન મૂર્ખોની સામે પ્રગટ થતા નથી. એટલે બહુ ચિંતા નહીં કરવાની. બધાને ભગવાન દેખાય નહીં. અને એટલે મંદિરે તમે જાઓ ને, મંદિરે તો કેટલાય માણસો તમારી યારે મંદિરમાં દર્શન કરતા હશે. એ બધાને બહાર નીકળો ને, બરાબર, એમાં 50 જણાને ઉભા રાખીને તમારે પૂછું કે ભગવાને કયા કલરના વાઘા પહેરેલા હતા, પૂછવું. 50 જણામાંથી 5 જણા જવાબ આપી દે ને તો બહુ ધન્યતા આપણે અનુભવી શકીએ. માણસો જાય ને તો દર્શન ના કરી શકે. અને કેટલાય બધા તો મૂર્ખ ત્યાં જઈને ઉભા રહી, આ રીતના ઉભા રહીને આંખ બંધ કરી દે, દર્શન કરે. અરે ભાઈ, આંખ જ બંધ રાખવી તો ઘરે બેહવાનું હતું. અહીંયા સાક્ષાત શ્રી વિગ્રહ સ્વરૂપે ભગવાન છે તો નીચેથી લઈને ઉપર સુધી દર્શન કરવાના હોય. અંગૂઠાથી લઈને ધીમે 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 ઉપર છેલ્લે મુખ આવીને દર્શન કરવાના. કેટલી માળાઓ છે, કેવા વાઘા છે, બધું એને કહેવાય દર્શન. પણ માણસોની સામે ભગવાન પોતે પ્રગટ ના થાય. નાહમ પ્રકાશ સર્વસ્ય. બધાને ભગવાન દ્વારકાધીશ દર્શન ના આપે. દ્વારકા જાય, ગોમતીમાં નાય, બોટિંગ કરે, બરાબર, ત્યાંની સરસ મજાની લસ્સી પીવે, બરાબર, પછી માધવીપુર બીચમાં જાય અને ધુબાકા મારે. નાવતારી ક્યાં ગયા હતા? દ્વારકા ગયા હતા. દર્શન કર્યા? હા. કેવા કલરના વાઘા હતા? નથી ખબર. કેટલા વાગે દર્શન ખુલે? નથી ખબર. અંદરથી પ્રસાદ લીધો? ના ના, અમે તો બહાર પકોડી ખાધી, પાણીપુરી ખાધી. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. ભગવાન બધાની સામે પ્રગટ થતા નથી. માઇક મ્યુટ કરી દીધું, જેનું ચાલુ છે. ભગવાન એમ કે છે ભૂતકાળમાં થયેલું છે, વર્તમાનમાં થઈ રહ્યું છે અને આગળ જે કઈ થવાનું છે બધું હું જાણું છું. મને કોઈ જાણતું નથી. ક્યાંથી ભગવાન તમને જાણીએ? ભગવદ ગીતા ખોલવી જ નથી કોઈ દિવસ, તમારો લવ લેટર ઓપન જ નથી કરવો, તમને કઈ રીતના જાણી શકીએ? એટલે કોઈ ભગવાનને જાણતું નથી કે ભગવાનનું મૂળ સ્વરૂપ છે. ભગવાન કે છે, બરાબર, મેં તમને કીધું કે તમે બધા અહીંયા જોડાઈ ગયા, તમને ભક્તિ કરવામાં રસ જાગતો હોય તો કઈ રીતના એ વસ્તુ થઈ? તો ભગવાન કે છે યેસામ ત્વ અંતગતમ પાપમ. અંતગતમ પાપમ, પાપનો અંત થઈ ગયો. જનાનામ પુણ્ય કર્મણામ, અને એના પુણ્ય કર્મનો ઉદય થયો. કયા પાપોનો અંત થયો? તો કે પૂર્વજન્મના અને આ જન્મના બધા પાપનો અંત થવાની શરૂઆત થઈ ગઈ. અને જ્યારે તમારા સુકૃતિઓનો ઉદય થવાની શરૂઆત થાય તો દ્વંદ્વ એટલે સુખ અને દુઃખ, બરાબર, કામ વાસના, ક્રોધ, આમાંથી વિમુક્તા, નિર્મુક્તા, એમાંથી મુક્ત થાય. અને પછી તો કે ભજન્તે મામ દ્રઢ વ્રત. કૃષ્ણની ભક્તિમાં તમે જો દ્રઢ વ્રત થતા હોય કે ના ના ગમે એમ થાય લેવલ 1 પૂરું કરવું છે, ગમે એમ થાય 16 માળા થાવી જોઈએ, ગમે એમ થાય મારે સાધના ચાર્ટ ભરવો છે, ગમે એમ થાય ભોગ તો ભગવાનને લગાડવો જ પડે. ભગવાને કીધું છે 3જા અધ્યાયમાં હું ભોગ લગાડીશ અને હું ભોગ લગાડ્યા સિવાય જમીશ નહીં. આ જો દ્રઢ વ્રત તમારામાં આવી રહ્યું છે, બરાબર, અને ભક્તિ ભજન તે થઈ રહ્યું છે, તો આ કોઈ શોર્ટ પ્રોસેસ નથી કે હમણાં 5 દીમાં આ પરિવર્તન આવ્યું છે. ના ના ના, તમારા કેટલાય બધા જન્મોના પાપ કર્મો છે એ હવે વોશ આઉટ થવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે ભગવદ ગીતામાં આજે આપણે સવારમાં ચર્ચાઓ થાય. અને હવે ભગવાન છેલ્લે કે છે, આ શ્લોકમાંથી શબ્દો ઉપાડી લેશે અને અર્જુન આમાંથી બ્રહ્મ, અધ્યાત્મ, આ બધા શબ્દો ઉપાડી અને આગળના અધ્યાયમાં આના ઉપરથી પ્રશ્ન પૂછશે. આખો અધ્યાય આના ઉપર આવશે કે જે બુદ્ધિશાળી મનુષ્યો જરા એટલે કે ગઢપણ અને મરણમાંથી જેને મુક્ત થવું હોય ને, બરાબર, એ મારી ભક્તિનો આશ્રય લે છે. તો તમારે મુક્ત થવું છે કે નહીં?
ગટપણ બીજી વાર જોઈ છે, બીજી વાર માતાના ગર્ભમાં ઊંધું 9 મહિના લટકવું છે, બરાબર, મૃત્યુમાંથી મુક્તિ જોઈએ છે, તો ભગવાનની ભક્તિનો આશ્રય લ્યો, બરાબર. તો આ બ્રહ્મ છે. બ્રહ્મ છે એટલે પરમ બ્રહ્મ, દિવ્ય આનંદ પ્રાપ્ત કરે છે અને બધું જાણે છે, બરાબર. અને આગળનો આ જે શ્લોક છે આમાંથી અધિભૂતમ, અધિદેવમ, અધિયજ્ઞમ, પ્રયાણ કાલે, આ બધા શબ્દ અર્જુનજી ઉપાડી લેશે અને આવતા અધ્યાયની શરૂઆતમાં આ બધા પ્રશ્ન પૂછશે. ભગવાન કહે છે કે મને પરમેશ્વર હું છું અને મારી પૂર્ણ ચેતનામાં રહી જાય, જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિનો મને નિયામક જાણે. કોનો કોનો? તો કે સંપૂર્ણ જગતનો, બધા દેવોનો અને બધા યજ્ઞની પદ્ધતિનો હું નિયામક છું, હું ઈશ્વર છું, હું કંટ્રોલર છું. તો મૃત્યુ સમયે મને ભગવાન તરીકે જાણી શકે છે. તો આ સાથે 7મો અધ્યાય અહીં પૂર્ણ થાય છે. પરમેશ્વરનું જ્ઞાન. હવે ભગવાને સામે ચાલીને તમને બધાને એમની શક્તિઓ, એમના પોતાના વિશે જ્ઞાન આપ્યું છે. 4 પ્રકારના શરણે જાય ન જાય એનું પણ જ્ઞાન આપ્યું છે. તો આપણે નક્કી કરવું શરણે જવું કે ના જવું, ભગવાનની ભક્તિ કરવી કે ના કરવી. ભગવાને તો સામેથી આવીને કીધું છે આપણને, રાઈટ? ઓકે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ.